हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपति गोपीश गोपिका कांत राधा कांत स्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि वाञ्छा कल्पतरुभ्य कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामि नमस्ते सरस्वती देवे गौरवारि विशेष पाश्चात दिशतारि जय श्री चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदा शिवाशा हरे कृष्णा हरे कृष्णा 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 हरे राम हरे राम राम हरे अनंत कोटि वैष्णव वृंद की जय, शिला प्रभुपाद की जय, श्री श्री राधे गोविंद की जय, श्री श्री भगवद गीता की जय, श्री श्री गौरनिताय की जय, श्री गुरुदेव की जय। हरे कृष्णा सर्व भक्तों ने हरे कृष्णा कीर्तिमान हरे प्रभु कृष्ण जी। प्रभु जी। हरे कृष्णा धन्यवाद कीर्तिमान प्रभु जी। हरे कृष्णा रतिलाल प्रभु जी। हरे कृष्णा माता जी। हरे हरे कृष्ण कृष्णा दंडवत प्रणाम। हरे कृष्णा मोहनीश प्रभु जी। हरे कृष्णा तप्त कंचन माता जी। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा भावना माता जी। हरे कृष्णा कृपाल हरे माता कृष्ण प्रभु जी। दंडवत प्रणाम। दंडवत प्रणाम प्रभु जी। हरे कृष्णा जगीशा माता जी। हरे कृष्णा सर्वे। हरे कृष्णा आनंद प्रभु जी। हरे कृष्ण दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। दंडवत प्रणाम प्रभु जी। ઘણા બધા લોકોના વિડીયો ઓન દેખાય છે. સરસ. હજી જેના વિડીયો ઓફ છે એને વિનંતી કે જો વિડીયો ઓન કરી શકે તો સારું. તબ કંચન માતાજી, મોનીશ પ્રભુજી, ચિગીસા માતાજી, વિડીયો ઓન થઈ ગયો, ધન્યવાદ. મુકેશ પ્રભુજી, રતિલાલ પ્રભુજી, પૂર્વી માતાજી, ભાવના માતાજી, પાયલ માતાજી, રાજેન્દ્ર માતા પ્રભુજી, નૈના માતાજી, આપ સર્વેને વિનંતી જો વિડીયો ઓન થઈ શકે તો સારું રહેશે. તો ગઈકાલે આપણે લેવલ 2 નો 12મો અધ્યાય શરૂ કરેલો હતો, ભક્તિ યોગ. હરે કૃષ્ણ કીર્તિ માતાજી. એના સંદર્ભમાં આપણે 1 થી લઈને 12 શ્લોક કવર કરેલા હતા. તેમાં સૌથી પહેલા શ્લોકમાં અર્જુનનો પ્રશ્ન આવે છે. અર્જુન પ્રશ્ન પૂછે છે કે જે લોકો નિરાકાર અથવા તો નિર્ગુણ અથવા નિર્વિશેષ પાસાના રૂપમાં ઉપાસના કરે છે અને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, અને એની વિરુદ્ધ જે લોકો આપણી સતત ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે, તો આ બેમાંથી વધારે સિદ્ધ કોણ છે, વધારે આગળ પડતો કોણ છે, કોને વધારે સફળતા પ્રાપ્ત થાય છે? તો ભગવાન એના ઉત્તર આપતા બતાવે છે, સ્પષ્ટ રીતે બીજા શ્લોકમાં જવાબ દે છે કે જે ભગવાનના સાકાર રૂપમાં ભગવાનની ભક્તિમાં પરોવાયેલો રહે છે એ વધારે સિદ્ધ છે અથવા તો આગળ પડતો હોય છે, અને એને સફળતા પ્રાપ્ત કરવામાં કદાચ એને તકલીફો ઓછી પડે છે, કારણ કે ભગવાન એનું કારણ પણ બતાવે છે કે જ્યાં સુધી આ દેહધારી છે આપણે, ત્યાં સુધી આપણે નિરાકાર નિર્ગુણ રૂપમાં અથવા તો નિર્વિશેષ પાસામાં ભગવાનની અવ્યક્ત રૂપમાં જો આપણે ભગવાનને એક ઉર્જા, શક્તિ અથવા પ્રકાશના રૂપમાં પ્રાપ્ત કરવાની કોશિશ કરશું, અને એમાં જે કઠિન સાધના અને તપસ્યા કરવી પડે છે એ બહુ આકરી થઈ જાય છે. તો એના માટે સારું છે કે ભાઈ જો એ સાકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરે તો એમાં સહજ રીતે કદાચ આગળ વધી શકે. આ ભગવાન બતાવે છે.
પછી ભગવાન આપણને 8 થી લઈને 12મા શ્લોકમાં અલગ અલગ ભક્તિના આપણને 6 સ્તર બતાવે છે. કોઈ કહેશે કયા સ્તર આપણને બતાવ્યા? પહેલેથી શરૂઆત કરે, પહેલા સ્તરથી. તો હરે કૃષ્ણ, કોણ કહેશે મને? ક્યાં 6 સ્તર બતાવ્યા ભગવાને? ગઈકાલે જે આપણે કવર કર્યા 8 થી લઈને 12 શ્લોકમાં થોડી ઘણી ચર્ચા બી કરી તેના ઉપર આપણે બધી. ચાલો એક એક કરીને પૂછું. પહેલું સ્તર મને બતાવો. આનંદ પ્રભુજી, પહેલું લેવલ કયું હતું ભક્તિનું? હરે કૃષ્ણ આનંદ પ્રભુજી. અનન્ય ભક્તિ. અનન્ય ભક્તિ, સરસ સરસ. કૃતિ માતાજી, બીજું લેવલ કયું હતું? હરે કૃષ્ણ પ્રભુજી. જી કીર્તિ માતાજી, બોલાવો. હરે કૃષ્ણ પ્રભુજી. સતત મારું ધ્યાન કર, મારો અભ્યાસ કર, મારું ચિંતન કર. હા, એના બીજા લેવલ આપણે નામ શું હતું એનું? પહેલું લેવલ તો થઈ ગયું અનન્ય ભક્તિનું, સતત મારું નામ. હા, અને બીજું એના પછી બીજું લેવલ શું હતું? ભગવાન કહે છે ને આ નો થાય તો આમ કર. સાધના ભક્તિ. સરસ. બરોબર. ઓકે. મોનીશ પ્રભુજી, ત્રીજું લેવલ કયું હતું? હરે કૃષ્ણ મોનીશ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ત્રીજું લેવલ કયું હતું? જો ઈ નો થાય તો ભગવાન શું કે છે? આ કર. રાગાનુગા ભક્તિ. નિરાકાર. ના ના, ત્રીજું લેવલ કયું હતું? સાધના ભક્તિ. બીજું લેવલ સાધના ભક્તિ હતું. ત્રીજું લેવલ કયું હતું? સાધના ભક્તિ. ચાલો જિગીષા માતાજી, આપ બતાવો કયું હતું ત્રીજું લેવલ? રતિલાલ પ્રભુજી, આપ બતાવો ત્રીજું લેવલ કયું હતું? શું વાત છે, કોઈના તરફથી જવાબ નથી આવતા. અંકિતા માતાજી, આપ બતાવો ત્રીજું લેવલ કયું હતું? હરે કૃષ્ણ પ્રભુજી. જે રાજેન્દ્ર નિષ્કામ પ્રભુજી કર્મ. બોલો. હા, નિષ્કામ કર્મ. નિષ્કામ કરવો, બરાબર, એકદમ. ત્રીજું? હવે ભગવાન કહે છે કે જો ઈ પણ ન થતું હોય તો પછી ઓર એક પગથિયું નીચે ઉતરીને શું બતાવે છે ચોથા લેવલમાં? પાયલ માતાજી, આપ બતાવો. નમસ્કાર કરવો. ના ના, ચોથા લેવલમાં શું કે છે ભગવાન? પાયલ માતાજી, આપ. નૈના માતાજી, આપ. જી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. જ્ઞાન આપવું, એમના વિશે હા. જ્ઞાન મેળવું. ના ના, ચોથું લેવલ કયું હતું? એના ઉપર આપણે અનિતા માતાજીએ પ્રશ્ન બી પૂછ્યા હતા, આપણે ઘણી બધી ચર્ચા બી કરી હતી આપણે ગઈકાલે. સકામ કર્મ. સકામ કર્મ, બરાબર. ચાલો પછી પાંચમું લેવલ. ભગવાન કહે છે જો ઈ નો થતું હોય તો પછી આ કર. શું કે છે પાંચમું? દિનેશ પ્રભુજી, પ્રતિમા માતાજી, પૂર્વી માતાજી, ભાવના માતાજી. કૃષ્ણને જે પ્રિય છે તેવું કરવું. ના ના, રેખા માતાજી, પાંચમું છે શું? ના, પાંચમું છે શું કે છે? ધ્યાન. ધ્યાન કરો. છેલ્લું લેવલ શું કે છે ભગવાન? જો ઈ પણ ન થાય તો છેલ્લે ભગવાન શેને મૂકે છે? ધ્યાન. જ્ઞાન ને, બરાબર. જ્ઞાન. એકચ્યુઅલી જો આ બધા સ્તર છે ને યાદ રાખવા જરૂરી છે, કારણ કે હવે આપણે બધા છે ને આગળ વધી રહ્યા છે અને હવે આપણે બધા જાણી ગયા છે કે ભાઈ ભગવાનની શરણાગતિ અને ભગવાનની ભક્તિ છે ને એકમાત્ર આપણા માટે ઉપાય છે, આપણા આત્માનું કલ્યાણ કરવા માટે. તો આપણે ભક્તિના કયા સ્તરમાં છે એ પણ આપણે વિચારવાનું છે અને કયા સ્તરમાં આપણે પહોંચવાનું છે એ પણ આપણે વિચારવાનું છે, કારણ કે ભગવાન આપણને સાથે સાથે 6 સ્તર તો બતાવે છે અને 6 સ્તરના આપણને ભગવાન પરિણામ બી બતાવે છે. આજે હું પરિણામ નથી પૂછતો, પણ ભગવાને ગઈકાલે આપણને 8 થી લઈને 12મા શ્લોકમાં એ પણ આપણને સ્પષ્ટ કરેલું હતું. કેમ કે અનન્ય ભક્તિમાં ભગવાન શું કહે છે કે મારી સાથે નિવાસ કરે છે, એમાં કોઈ સંદેહ નથી. પછી આપણને સાધના ભક્તિમાં બીજા લેવલમાં ભગવાન શું કહે છે કે ભાઈ મને પ્રાપ્ત કરવાની ઈચ્છાને વિકસિત થાય છે. એવી રીતે દરેક લેવલમાં ભગવાને આપણને પરિણામ બતાવવા છે અથવા તો શું ફળ અથવા તો શું રિઝલ્ટ આવે છે.
તો આપણે પણ એ રિઝલ્ટની જાણીને આપણે પોતાની જાતને ભક્તિના કયા લેવલમાં આપણે છીએ એ જાણવું જરૂરી છે. અને હવે આપણે કયા લેવલમાં પહોંચવાનું છે, આપણો એક ગોલ બનાવવાનો છે. આપણે આપણા જીવનમાં કેટલા બધા ભૌતિક ગોલ બનાવીએ છીએ. મારે ફ્લેટ લેવો છે, મારે ગાડી લેવી છે, મારે આ નવો મોબાઈલ લેવો છે, મારે આટલું મારું રિટાયરમેન્ટ કોર્પસ કરવું છે, મારા દીકરા દીકરીના આ ટાઈમ સુધીમાં જો લગ્ન થઈ જાય તો એ સારું રહેશે. કેટલા બધા આપણે ગોલ બનાવીએ છીએ. તો આપણે આપણા આત્માના કલ્યાણ માટે એના માટે કઈ ગોલ બનાવીએ છીએ શું આપણે? કે ચાલો અત્યારે હું 4 માળા કરું છું, મારે 8 માળા કરવી છે, 16 માળા આ તારીખ સુધી કરવી છે. અત્યારે માળામાં મારું મન નથી લાગતું તો મારે માળામાં મન લગાડવા માટે વધારે પ્રયત્ન કરવા છે. ભગવદ્ ગીતાના લેવલ 2 માંથી લેવલ 3 માં પહોંચવું છે, લેવલ 4 માં પહોંચવું છે, દીક્ષા લેવી છે. આવા કેટલાય બધા આપણે કહી શકીએ. ભગવાનના મારે આ ધામનો પર્યટન કરવો છે, મારે આ પાછલી જિંદગીમાં મારે આ જગ્યાએ જઈને રહેવું છે, મારે આ જગ્યાએ સ્નાન કરવું છે, આમ કરવું છે, ભગવાન માટે આ ભોગ બનાવવા માટે મારે શીખવું છે. આ બધી કેટલી બધી આપણે ભક્તિમાં બધી અલગ અલગ પ્રક્રિયા હોય છે. ખાલી માળા કરવી તો એક ભગવાનની ભક્તિમાં પ્રક્રિયા નથી ને. આપણે બધી રીતે આપણે ભગવાનની ભક્તિમાં આગળ વધવાનું છે ને, તો જ આપણે અનન્ય ભક્તિ સુધી પહોંચી શકશું ને, અને તો જ આપણે ભગવાન સાથે નિવાસ કરી શકશું. તો આ બધામાં છે ને આપણે આપણો પોતાનો લક્ષ્ય બનાવવાનો છે, ગોલ બનાવવાનો છે. કારણ કે બાકી બધા ભૌતિક ગોલ તો આપણે બધા બહુ બનાવી લીધા અને ઘણા બધા ગોલ આપણે એચીવ બી કરી લીધા, પણ આવા આધ્યાત્મિક ગોલ આપણે આજ સુધી કોઈ દી બનાવ્યા છે? અને એ જ આધ્યાત્મિક ગોલને બનાવીને હવે આપણે આગળ વધવાની કોશિશ કરવાની છે. આપણે ભક્તિના અલગ અલગ લેવલમાં આપણે આગળ વધવાની કોશિશ કરવાની છે. તો જ આપણે આપણો ઉદ્ધાર કરી શકશું. નહીં તો પછી આપણો ઉદ્ધાર તો થવાનો જ નથી. ફરીને ફરીથી પાછું જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં ફરતું જ રહેવાનું છે. આપણે શું ફાયદો કર્યો આપણને મનુષ્ય જીવન પ્રાપ્ત કરીને? આપણે તો ડેફિનેટલી આપણે બધાએ પ્રગતિશીલ થવાનું છે, આગળ વધવા માટે પ્રયત્ન કરવાના છે, આપણા લક્ષ્યો બાંધવાના છે, અને એના ઉપર દ્રઢ નિશ્ચયપૂર્વક આપણે સંકલ્પ લઈને આપણે એમાં આગળ વધવા માટે અલગ અલગ મહેનત કરવાની છે, અને આપણે એમાં પ્રવૃત્ત થવાનું છે. તો હવે આપણે જોઈએ ભગવાનના જો આ બધી ચીજોમાં આપણે પ્રવૃત્ત થઈ અને બધું કરીએ તો ભગવાન આપણને શું ફળ આપે છે, ભગવાન આપણને રિટર્ન શું આપે છે. એક તો સૌથી મોટો ફાયદો તો આપણે જાણી ગયા કે ભાઈ આપણા આત્માનું કલ્યાણ થશે ને, આપણે ભગવાનના ધામમાં પહોંચશું. પણ આપણે ભગવાનના પ્રિય થઈ શકીએ છીએ એના માટે ભગવાન હવે આ 13 થી લઈને 20મા શ્લોક સુધી, એટલે કે 8 શ્લોકમાં ભગવાન બતાવે છે કે જો આવા બધા ભક્તોના ગુણો હશે ને તો એ પણ ભગવાનના પ્રિય બની શકશું. ભગવાન કહે છે અલગ અલગ બધા શ્લોકમાં મને પ્રિય છે, મને અત્યંત પ્રિય છે, મને ખૂબ ગમે છે, મારો વાલો મિત્ર તરીકે છે, મારો વાલો ભક્ત છે, એવું બધું ભગવાન બતાવે છે. આજે આપણને આપણા ઘરમાં પરિવારમાં હોય, આપણને બધા લોકો ચાહે, આપણને કેટલું ગમતું હોય તમારે, અથવા આપણે પણ એને ચાહીએ, આપણને કેટલું ગમતું હોય તમારે. આપણે આપણા પરિવારજનોમાં ક્યારેય આપણે વેરભાવનાથી આપણે રહીએ છીએ? નથી રહેતા ને. આપણા પુત્ર પુત્રી, પત્ની, વહુ, દીકરો દીકરી, આ બધા જે હોય તમારે, માતા પિતા, ભાઈ બહેન, બધા કેટલા એક સાથે સ્નેહથી રહેલા હોય છે. આજે જરાક કોઈકને કંઈક પણ થાય તો આપણો કેવું આપણે જીવ ઊંચું નીચો થઈ જાય છે તમારે. આપણે ઓફિસમાં કે ક્યાંક હોય ને તરત કોઈકનો કંઈક ફોન આવે, તરત આપણે બધું કામ મૂકીને કેમ વયા જઈએ છીએ? કારણ કે આપણને પ્રિય હોય છે ને તમારે, આપણને વાલા હોય છે, આપણને ગમતા હોય છે. તો ભગવાનને પણ છે ને આવા ભક્તો છે ને બહુ પ્રિય હોય છે, બહુ વાલા હોય છે, બહુ ગમતા હોય છે. તો ભગવાન છે ને આપણને આ 13 થી લઈને 20મા શ્લોકમાં, એટલે કે 8 શ્લોકમાં ટોટલ આપણને 30 ગુણ બતાવશે ભક્તના, કે જો આવા ભક્તોના ગુણ હોય ને એવા ભક્તો મને બહુ ગમે છે, મને બહુ પ્રિય છે, મને અત્યંત વાલા છે. તો આપણે એ જાણીએ કે ભાઈ આપણે આવા ગુણો કેળવવા માટે પણ આપણે આપણા જીવનમાં લક્ષ્ય બનાવવા જોઈએ. તો હવે આગળ વધતા જોઈએ, જે આપણે આજે કવર કરશું 8 શ્લોકમાં. તો સૌથી પહેલા 13મા અને 14મા શ્લોકમાં ભગવાન કહે છે કે જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતો નથી. દ્વેષ અને ઈર્ષા અને દંભ આ કળિયુગના આપણે સૌથી મોટા દોષ છે. પરંતુ જીવ માત્રનો દયાળુ મિત્ર હોય છે. હવે આ બધી ચીજો છે ને આપણે જેમ કે આ 30 ગુણો ભગવાન આપણને બતાવે છે ભક્તના સંદર્ભમાં, તો એવું જરૂરી નથી કે આ 30 ગુણો છે ને આપણે અલગ અલગ રીતે કેળવવાની જરૂરી છે. આપણે ઘણા બધા ગુણો છે ને પેરમાં આવે છે, અથવા તો એ કોન્ટ્રાસ્ટિંગ પેર તરીકે આવે છે. આપણે એક ગુણ જો આપણે સ્વીકારી લઈએ ને તો ઓટોમેટિકલી જે બેજુનો વિપરીત હોય અથવા જેનું નેગેટિવ અથવા હોય એ ઓટોમેટિકલી આપણું વયું જાય તમારે. જેમ કે અહીંયા જ આપણે પેર તરીકે લઈએ, જેમ કે માની લ્યો આપણે બધા જીવ માત્ર પ્રત્યે આપણે દયાળુ રાખીએ, સ્નેહ રાખીએ, પ્રેમ રાખીએ, તો પછી આપણને એની દ્વેષ અને ઈર્ષા કરવાનો સવાલ આવે?
આજે જેમ કે આપણો પુત્ર હોય, કોઈ એક્ઝામમાં બહુ સારું રિઝલ્ટ આવે, આગળ વધે, આપણને કેટલું બધું ગમે. હવે એ જ રીતે માની લો બીજા કોઈનો પણ પુત્ર હોય, એ પણ જો સારું રિઝલ્ટ લાવે, શું કે છે રતિલાલ પ્રભુજી? હરે કૃષ્ણ પ્રભુજી. અત્યારે 12 કલાક તો જય સાકુ બધા. ઓકે, શું લખ્યું છે બરાબર સમજાતું નથી મને, કઈ વાંધો નહીં, ચાલો. ઓકે, ઘરે બેઠા પ્રભુ ભક્તિ કરું છું, જેટલી થાય એટલી. અચ્છા અચ્છા, હા, બહાર જઈને શકાતો. બહુ સારું છે. એકચ્યુઅલી જો ભક્તિ કરવા માટે છે ને કોઈ કન્ડિશન નથી હોતી કે આમ કરવું એમ ન કરવું, આમ કરીએ તો જ ભક્તિ થાય, આમ કરીએ તો એમ ભક્તિ ન થાય તમારે. આજે ઘણા લોકો શું છે, શરીર ચાલતું હોય, સુખ સગવડ હોય, બધી સુવિધા હોય, એ લોકો જેમ કે સવારથી લઈને મંદિરમાં વયા છે. માની લો રિટાયર્ડ વ્યક્તિ છે, આજે જેમ કે તમારી જે પ્રમાણે ઉંમર છે, હું માનું છું કે તમે રિટાયર્ડ હશો કદાચ, એટલે તમે ઘરે અત્યારે છો. હવે એવો જ કોઈ રિટાયર્ડ વ્યક્તિ હોય કે જેનું શરીર ચાલતું હોય, સુખ સગવડ હોય, મંદિર આજુબાજુમાં હોય, કે વાહન વ્યવસ્થાની સગવડ હોય, સવારના પોરમાં ઉઠીને જે પોતાનું નિત્ય કર્મ ને બધું કરવાનું છે, મંદિરે વયા જાય. હવે મંદિરે જઈને ત્યાં બધી સેવા આપે, બધું કરે, તમારે બધા કામકાજ કરે, તો એના માટે એ એક પ્રકારની ભક્તિ થઈ ગઈ. હવે જેમ કે બીજા લોકો, જેમ કે અત્યારે આપે કીધું કે ભાઈ મારું શરીર નથી ચાલતું, અથવા તો કંઈક મંદિર બહુ દૂર હોય, અથવા એવી કોઈ સગવડ સુવિધા ન હોય, તો એ ચીજ આપણે ઘરે બેઠા બી તો કરી શકીએ ને. એટલે આપણે છે ને એક્સક્યુઝ નથી આપવાનું. ઘણા લોકો શું જ કરે, ભાઈ હવે ઉંમર તો થઈ ગઈ છે, ભગવાનની ભક્તિ કરવાની ઈચ્છા તો ઘણી છે, પણ શું કરીએ, હવે શરીર નથી ચાલતું, બેસી નથી શકાતું, ઊભું નથી થતું, ચલાતું નથી, એટલા કલાક મંદિરે ન જવાય, એટલા કલાક માળા કરવા માટે નથી બેસાતું, આમ નથી થતું, તેમ નથી થતું, કંઈક ને કંઈક છે ને એક્સક્યુઝ આપે. તો જો એક્સક્યુઝ આપણે આપીએ, ગોતવા જાશું ને, તો આપણને હજારો ને લાખો એક્સક્યુઝ મળી જવાના છે. પણ આપણે કંઈક ને કંઈક રસ્તો કાઢશું ને, તો ભગવાન આપણને સાથ આપશે, ભગવાન આપણને મદદ કરશે, ને ભગવાન આપણને આંગળી પણ ચીંધશે આપણી. જેમ અર્જુનની આંગળી ચીંધી, માર્ગદર્શન આપ્યું, એને મદદ બી કરી, બધું કર્યું, તેવી જ રીતે આપણે પણ આગળ વધવા માટે પ્રયાસ કરવાના છે. જેમ અત્યારે રતિલાલ પ્રભુજીએ કીધું, ભાઈ શરીર નથી ચાલતું, પણ ઘરે બેઠીને હું કરું છું. પણ એમણે એને એક્સક્યુઝ બનાવીને એનો સારો કરીને એમ તો ન કીધું, એ નથી ચાલતું ને શરીર, ઈચ્છા છે પણ નથી કરતો, આવું તો ન કીધું ને. એટલે કે શું, આપણે પ્રયાસ કરવાના છે. ધન્યવાદ રતિલાલ પ્રભુજી શેરિંગ બદલ. તો હવે આપણે જોઈએ કે ભાઈ અહીંયા જે બધા આપણે ભગવાન જે 30 ગુણો બતાવે છે એના સંદર્ભમાં આપણે ચર્ચા કરતા હતા. એમાં જેમ આપણે દાખલા રૂપે લીધું કે આપણા ઘરમાં પરિવારમાં આપણો દીકરો હોય, માની લો સારા માર્ક્સે પાસ થતો હોય, તો આપણને કેટલો બધો પ્રેમ લાગે, સ્નેહ લાગે, ખુશી થાય, આપણે એને ગિફ્ટ આપીએ, બધું આપીએ, આપણે એને શાબાશી આપીએ, બધું આપીએ. પણ હવે માની લો ક્યારેક આપણા એ દીકરો ફર્સ્ટ રેન્કની બદલે સેકન્ડ રેન્કમાં આવ્યો, અને આપણા પાડોશીનો દીકરો ફર્સ્ટ રેન્ક આવી ગયો તમારે, તો આપણે શેની ઈર્ષા કરવાની? નહીં કરવાની ને. આપણે એના પ્રત્યે પણ એને પણ શાબાશી આપવાની, દેડ આપવાના, ચલો બેટા સારું થયું, હર વખતે તું સેકન્ડ આવતો, તો આજે તું ફર્સ્ટ આવ્યો ને મને તારામાં પણ ઘણી ખુશી થઈ તમારે. એટલે કે બધા પ્રત્યે આવો સ્નેહ ભાવ અને દયાળુ જો આપણે રાખીએ, તો પછી ઈર્ષા અને દ્વેષ કરવાનો સવાલ જ ન આવ્યો. એટલે કે 2 ગુણમાંથી એક સારો ગુણ જો આપણે અપનાવી લીધો, તો જે નેગેટિવ ગુણ હતો, ખરાબ ગુણ હતો, એ ઓટોમેટિકલી આપણો દૂર થઈ ગયો. આપણે પછી જ રીતે ભગવાન કહે છે કે જે પોતાને સ્વામી માનતો નથી, તથા મિથ્યા અહંકારથી રહી છે. હવે આમાં જુઓ, નેગેટિવ ચીજ શું છે, તો કે મિથ્યા અહંકાર, અને સ્વામી પણ માનતો નથી. તો સૌથી પહેલા તો આમ જોવા જઈએ તો બંને નેગેટિવ છે તમારે. હવે એમાંથી એક નેગેટિવને જો આપણે પકડી લઈએ કે ભાઈ આપણને સ્વામિત્વ ભાવ શેમાંથી આવે છે, અથવા તો અહંકાર જે છે શેમાંથી આવે છે, તો કે ભાઈ આપણે કોઈ ચીજના માલિક માનીએ છીએ, આ મારી પાસે છે, જો મારી પાસે આટલી પ્રોપર્ટી છે, આટલી મોટી ગાડી છે, આટલો મોટો હોદ્દો ધરાવું છું, આટલું મોટું જ્ઞાન છે, એમાંથી આપણો અહંકાર જાગે છે તમારે. અને એ અહંકાર મિથ્યા અહંકાર છે, સાચો અહંકાર તો નથી. સાચો અહંકાર શું છે કે ભાઈ ભગવાનને આપણે દાસ માનવાનું અને ભગવાનની સેવા કરવી. એનો જો અહંકાર હોય તો કદાચ એ સાચો અહંકાર છે. પણ એકચ્યુઅલી ભગવાનના ભક્તોને એવો સાચો પોતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે ને, એનો પણ એની ભક્તિનો પણ અહંકાર નથી કેળવતા ક્યારેક. એમ જ માને છે, વિનમ્ર બને છે કે ભગવાનનો દાસ છું, મારી ફરજ છે, મારી ડ્યુટી છે ભગવાનની સેવા કરવી, ભગવાનની ભક્તિ કરવી. તો આવી રીતે ખોટા અહંકારના સંદર્ભમાં આપણે શું છે, કોઈ પણ ચીજને જો આપણે સ્વામી જ ન માનીએ કે ભાઈ બધું ભગવાનની માલિકીનું છે, તો પછી હવે આપણને અહંકાર પણ ક્યાંથી આવે? આજે આપણી પાસે જે કાંઈ પણ હોય, માની લ્યો 6 ઐશ્વર્યમાંથી બધું આપણી પાસે થોડું થોડું છે. આપણી પાસે સારો દેખાવ છે, સારી એવી શક્તિ છે, સારો એવો વૈભવ છે,
સારું એવું જ્ઞાન છે, સારો એવો હોદ્દો છે, બધું છે, માની લો ભગવાનનું દીધેલું બધું છે. પણ હવે આ બધી ચીજોને આપણે પોતાનું માની બેસીએ, ઓહો તને ખબર છે મેં કેટલું બધી ડિગ્રીઓ પ્રાપ્ત કરી છે, ત્યારે મને જઈને આ પોઝિશન મળી છે. તને ખબર છે હું મારા શરીરની કેટલી બધી કાળજી રાખું છું, ત્યારે આટલું સરસ મારું બોડી મેન્ટેન રહે છે. આવું બધું જો આપણે સમજીએ તો એ ખોટો અહંકાર થઈ ગયો ને. એટલે કે કોઈ ચીજનું સ્વામિત્વ જ નહીં, ભાઈ ભગવાનની કૃપા છે. જેમ ભગવાન રાખે છે હું રહું છું, જેમ ભગવાન આપે છે એ પ્રમાણે હું ભગવાન અર્પિત કરું છું. આવો ભાવ રાખીએ તો આપણને અહંકાર જાગે જ નહીં. એટલે કે સ્વામિત્વ ભાવ જો આપણે છોડી દઈએ તો મિથ્યા અહંકાર આવવાનો કોઈ સવાલ જ નથી. પછી જે સુખ તથા દુઃખમાં સમાન રહે છે ને જે સહિષ્ણુ છે, આપણે બધું પેરમાં લઈએ છીએ તમારે. હવે જો આપણે સુખ અને દુઃખ આવવાનું જવાનું છે. જેમ ભગવાન આપણને બીજા અધ્યાયમાં જ કીધું હતું ને કે ઋતુઓની આવે છે ને જાય છે, એવી રીતે સુખ અને દુઃખ આવવાનું છે અને તારે અસ્વસ્થ થયા વગર એને તારે સહન કરવું જ પડશે. અર્જુનને કહે છે ત્યારે આત્મજ્ઞાન આપે છે ત્યારે. તો હવે માની લો આપણે સહન કરવાનું છે અથવા તો સહિષ્ણુ બનવાનું જ છે. તો પછી આપણી સામે કોઈ સુખની પરિસ્થિતિ હોય અથવા તો એવી તકલીફ હોય, દુઃખદાયક હોય કે કોઈ પ્રોબ્લેમ હોય, ડિફિકલ્ટી હોય, એને પણ આપણે થોડું ઘણું સહન કરી લઈએ, કારણ કે એ પણ તો પરિવર્તન થવાનું જ છે. બધું પરમાનન્ટ તો કઈ છે જ નહીં તમારે. તો એ સહન કરીને આપણે ચાલીએ તો પછી આપણે ઓટોમેટિકલી સુખ અને દુઃખમાં સમાન થઈ જઈએ. આપણે એક સહનશીલતાનો જો ગુણ આપણે કેળવી લઈએ, જેમ ભગવાન કહે છે સહિષ્ણુ છે, સહનશીલતાનો ગુણ આપણે કેળવી લીધો, સહિષ્ણુ એટલે સહનશીલતા, એ ગુણ જો આપણે કેળવી લીધો તો આપણને કોઈ તકલીફ આવે એને આપણે સહન કરતા શીખી ગયા હોઈએ તો પછી આપણે એમાં ઇક્વલ ભાવ એટલે કે સમાન ભાવ જ રહીએ ને. અને બીજું આપણે એ પણ સમજી લઈએ કે ભાઈ જે ભગવાને તકલીફ આપી છે કદાચ મારા કર્મની જ ગતિ હશે એટલે ભગવાને મને આ તકલીફ આપી છે. અને એનાથી પણ આપણે ઉચ્ચ વિચારીએ કે ભાઈ આ જે તકલીફ આવી છે કદાચ ભગવાનની કૃપાથી અમારા માટે તો નાની તકલીફ છે, કદાચ આના માટે મોટી તકલીફો બી આવવાની હશે, એમાંથી ભગવાને મને બચાવી લીધો, ભગવાને મને પાર ઉતરાવી દીધો. આવું જો આપણે વિચારીએ તો આપણે કેવી સમજવાની આખી દ્રષ્ટિને આપણે જો ચેન્જ કરીએ તો આપણે આપણા માટે સુખ અને દુઃખ જેવું કઈ રહે જ નહીં તમારે. એ ખાલી સહનશીલતા કેળવવાની છે. આજે બધાને સુખ દુઃખ આપવાના છે. કોઈકને શારીરિક સુખ હોય છે, કોઈકને માનસિક સુખ હોય છે, કોઈકને કહીને કે આર્થિક સુખ હોય છે, કોઈકને વ્યવહારિક સુખ હોય છે. વ્યવહારિક સુખમાં ભાઈ દીકરો ન માનતો હોય, વહુ ન માનતી હોય, સાસુ ખરાબ મેળી હોય, મિત્રો સાથે ન પડતું હોય, બોસ સાથે ન પડતું, આ બધી વ્યવહારિક ડિફિકલ્ટીઓ છે તમારે. કંઈક ને કંઈક ચાલતું જ હોય છે. પણ આપણી કોઈ લેણા દેવી હશે કે જેથી કરીને મને આવી વહુ મેળી, મને આવી સાસુ મેળે, મને આવો બોસ મેળો, સમજી લેવાનું મારી કોઈ લેણા દેવી હશે ને એ પ્રમાણે હું ચૂકવું છું અત્યારે, બસ. તો પછી આપણે સહન કરી લેવાનું, તો એ પણ આપણી પાર થઈ ગઈ ને તમારે. એટલે કે સુખ દુઃખમાં સમાન રહે છે ને સહિષ્ણુ રહી આપણે સમજ્યા. હવે પછી ભગવાન કહે છે કે સદા સંતુષ્ટ છે ને આત્મસંયમી છે. હવે આને આપણે કેવી રીતે લઈએ? સંતુષ્ટ એટલે કે શું કે ભાઈ આપણી ઇન્દ્રિય તૃપ્તિને વધારે આપણે ઉત્સાહવાની નહીં અથવા તો એને વધારવાની નહીં, આપણે એના ઉપર કંટ્રોલ મેળવવાનું. એટલે કે જે મળે એમાં આપણે સંતોષ માનવાનો, બહુ વધારે એની પાછળ નહીં પડવાનું અથવા તો એને પામવા માટે આપણે બહુ વધારે ઉગ્ર પ્રયાસો નહીં કરવાના. એ બધું આપણી સંતુષ્ટિ છે. ચાલો ભાઈ ભગવાને જે મને આપ્યું છે ને બરાબર છે. આપણે તો એવો સંતોષ ભાવ જો આપણે કેળવી લેશું તો ઓટોમેટિકલી આપણે આત્મસંયમી થઈ જશું. આત્મસંયમી એટલે કે શું કે ભાઈ વધારે ને વધારે આત્મજ્ઞાન કેળવવું અને વધારે ને વધારે આપણે ઇન્દ્રિયો પર સંયમ રાખવાનો. તો ઇન્દ્રિયો પર સંયમ આપણે ક્યારે રાખીએ? જ્યારે આપણે સંતુષ્ટ થઈએ તમારે. તો જેવા આપણે સંતુષ્ટ થઈ જઈએ, સંતુષ્ટનો એટલે કે એના માટે ભાવ શું લાવવો પડે? ભાઈ ભગવાને જે મને આપ્યું છે બધું બરાબર જ આપ્યું છે. ભગવાને જ્યારે આપવું હશે ત્યારે મને આપશે અને ભગવાને મને જેટલું આપવું હશે એટલું મને આપીને જ રહેશે. આવો સંતુષ્ટ ભાવ કેળવી લઈએ તો એ જ આપણે આત્મજ્ઞાન થઈ ગયું આપણે, કારણ કે એમાં ભગવાન આપણે સાથે જોડીને ચાલીએ છીએ, આ બધું જ્ઞાન ધરાવીએ છીએ એટલે આ પણ આપણે પેરમાં એમ સમજી શકીએ. હવે પછી ભગવાન કહે છે કે દ્રઢ નિશ્ચય પૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે. આ બધું જો જ્ઞાન આપણને મળી ગયું હોય તમારે તો પછી હવે ભગવાનમાં મન અને બુદ્ધિ ન લાગવાનો અને સ્થિર ન થવાનો કોઈ પ્રશ્ન જ રહેતો નથી. ઓટોમેટિકલી થઈ ગયું. તમે જુઓ તો વિચારો તો અહીંયા જેમ કે ભગવાન આપણને 8 ગુણો બતાવ્યા છે, તો 8 ગુણોના સંદર્ભમાં આપણે 4 ચીજ પણ જો કેળવી લઈએ ને તો ઓટોમેટિકલી આપણું ભગવાનમાં મન લાગી ગયું. કઈ 4 ચીજ? તો કે ભાઈ બધા પ્રત્યે દયાળુ થવાનું, બધા પ્રત્યે પ્રેમ ભાવ રાખવાનો, પછી આપણે કોઈ ચીજના સ્વામી જ નથી એ બીજી ચીજ આપણે કેળવવાની, ત્રીજી ચીજ શું તો કે ભાઈ સહન શક્તિ કેળવવાની, અને ચોથી ચીજ શું તો કે ભાઈ આપણે સંતુષ્ટ થવાનું. જે મેળ્યું છે બધું બરાબર છે. 4 ચીજ જો આપણે કેળવી લઈએ
તો ઓટોમેટિકલી આપણે ભગવાનમાં મન અને બુદ્ધિ સ્થિર કરી દીધી ને. બોલો શું કહો છો? આપ લોકો એગ્રી થાવ છો કે નહીં? તમે કહેશો કે પ્રભુજી આ સમજાવવું તો સહેલું છે, આચરણ મૂકવું છે, પણ પેલા તો સમજાય છે કે નહીં પણ કહો તમે. જો વાત જ ગળે ન ઉતરતી હોય તો પછી આપણને કેવી રીતે વાંધો આવે કે નહીં? બુદ્ધિ Yes, સાચી સમજાય વાત છે, બધાને ક્લિયર? સમજાય છે. આચરણમાં મૂકવું અઘરું છે, પણ સમજાય છે તો ખરું જ. હરે પણ જો કૃષ્ણ પ્રભુજી. સમજ શક્તિ કેળવી લીધેલી હોય ને, જ્ઞાન મળી ગયું હોય ને, તો હવે છે ને આપણે આચરણમાં મૂકવા માટે છે ને આપણે પગથિયું આગળ વધારવાનું છે, પ્રયાસ કરવાના છે બસ. એમાં પણ આપણે એક એક પગલું જેમ આગળ વધશું ને, જેમ કીધું ને, ભગવાન આપણને મદદ કરશે, આંગળી ચીંધશે અને આપણને માર્ગદર્શન પણ આપશે. પણ આપણે જ્ઞાન મેળવી લીધું, સમજણ શક્તિ કેળવી લીધી, પણ આપણે પગલું જ આગળ વધવાના માટે પ્રયાસ ન કરીએ તો પછી કંઈ થવાનું જ નથી. અને આ જ કારણ હતું કે ભગવાન જે જ્ઞાન જે છે ને એકદમ છેલ્લે મૂકે છે. કારણ કે જો મેળવેલા જ્ઞાનને આપણે એપ્લાય નહીં કરીએ તમારે, તો એ બધું આપણે જેમ કહે ને કે નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ. એક જાતનું આપણા માઇન્ડમાં કચરા પેટીમાં આપણે કચરા ભરવા જેવું થયું. આપણે એનું એક એક પગલું, નાનું નાનું પગલું તમે કરો ને. આજે જેમ કે તમારી લાઈફમાં કાંઈ પણ એવી સ્થિતિ આવે તમારે, તરત ને તરત આપણે યાદ કરવાનું કે ભાઈ આપણે થોડું સહન કરવાનું છે, થોડો સંતોષ માનવાનો છે, બધા પ્રત્યે પ્રેમભાવ રાખવાનો છે, ક્યારે ઈર્ષ્યા નથી કરવાની. અને આપણે તો કોઈ ચીજના માલિક જ નથી. માની લો કઈ એવું નુકસાન કે કાંઈ પણ થઈ ગયું, મારું શું હતું કે ભાઈ હતું તમારે. આવી બધો ભાવ કેળવીએ આપણે બધી નાની નાની ચીજમાં ને, તો ઓટોમેટિકલી આપણી પ્રગતિ છે ને થતી જાય આગળ. હવે પછી ભગવાન આપણને 15મા શ્લોકમાં બીજા 3 ગુણ બતાવે છે આપણને. તો કે છે કે જે કોઈને કષ્ટ આપતો નથી. હવે આ ચીજ પણ કોઈ નવી નથી જોવા જઈએ તો. જેમ કે આપણે પહેલાના શ્લોકમાં 13મા 14મા શ્લોકમાં શું સમજ્યા કે બધા પ્રત્યે દયાળુ ને પ્રેમ ભાવ રાખે છે. તો પછી આજે માની લો આપણો દીકરો, આપણે એ જ એક્ઝામ્પલ કન્ટિન્યુ રાખીએ, આપણો દીકરો ક્યારેક ફર્સ્ટ રેન્કની બદલે સેકન્ડ રેન્ક આવી ગયો આપણે શું એને મારવાના નથી? આપવાના. તો કોઈને કષ્ટ આપવું એટલે કે શું કે ભાઈ આપણા શરીરથી, આપણા મનથી, આપણી વાણીથી, આપણા વર્તનથી ગમે તે રીતે કોઈને તકલીફ નહીં આપવાની, કોઈને કષ્ટ નહીં આપવાનું, કોઈના માટે આપણે દુઃખદાયક અથવા તો પ્રોબ્લેમેટિક નહીં બનવાનું તમારે. તો આપણે પેલો ગુણ કેળવી લીધો કે બધા પ્રત્યે સ્નેહ ભાવ અને પ્રેમ ભાવ રાખવાનો છે. આપણે દીકરાને સમજાવવાનું કાંઈ વાંધો નહીં બેટા, આ વખતે ફર્સ્ટ રેન્ક આવે છે ને, આ વખતે કંઈ પ્રોબ્લેમ આવી ગયો છે ને, સાંભળવાનું, શું કામે, શું તકલીફ થઈ, શું પ્રોબ્લેમ થયો, શાંતિથી સાંભળીએ, પ્રોત્સાહિત કરીએ, કાંઈ વાંધો નહીં બેટા, આવતે વખતે મહેનત કરજે બસ. શું કામ એને કષ્ટ આપીએ? તમારે 2 વાતો સંભળાવીએ કે તારે તો હંમેશા ફર્સ્ટ રેન્ક જ લાવવો જોઈએ, શું કામ સેકન્ડ આવ્યો, ખબર નથી પડતી, મહેનત ન કરવી જોઈએ, હું તને કહેતો તો તારી એક્ઝામ હતી ત્યારે તું મોબાઈલ જોતો હતો, ટીવી જોતો હતો, રમવા જતો હતો, આમ કરતો હતો, તેમ કરતો હતો, એ બધું કરવાની તારે શું જરૂર હતી? ભણવામાં ધ્યાન આપ્યું તો તારો સેકન્ડ રેન્કની બદલે ફર્સ્ટ રેન્ક જ આવત ને. આ બધું કહેવાની શું જરૂર? આપણે શું કામ વાણીથી, વર્તનથી કે આપણા ઓલાથી આપણે એને કષ્ટ આપીએ? સમજાવવા, એને સાંભળો, પહેલા એને સમજાવો, પ્રોત્સાહન આપો, તો આપણે થઈ ગયું ને. એટલે કે કષ્ટ આપવાનો, કોઈ દયાળુ બની જઈએ, સ્નેહ ભાવ રાખીએ તો કષ્ટ આપવાનો સવાલ જ ન આવે. અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી. આપણે અન્ય કોઈના કારણે અસ્વસ્થ શું કામ થઈએ છીએ, ડિસ્ટર્બ શું કામ થઈએ છીએ? કારણ કે આપણને કંઈક સહન કરવું પડે એટલા માટે, કંઈક આપણને તકલીફ થતી હોય એટલા માટે, કંઈક આપણને 2 વેળ સમજાવી ગયો, કષ્ટદાયક થઈ ગયા, આપણું અપમાન કર્યું એટલા માટે આપણે અસ્વસ્થ થઈએ છીએ. મને શું કામે કહીને ગયો આવી રીતે, મારાથી તો આમ થશે જ નહીં, એને મને જ્યાં કીધું છે કામ કરવાનું, આટલું બધું કામ છે, હજી આટલું બધું કે છે, કેવી રીતે કરવું ને બધું. આપણે બધા એનાથી અસ્વસ્થ થઈએ છીએ. તો આના પણ જો આમાં કોઈ ભગવાને નવી ચીજ નથી કીધી આપણને. 13મા 14મા શ્લોકમાં આપણે જાણી ગયા કે આપણે સહિષ્ણુ થવાનું છે. જો સહન શક્તિ કેળવી લઈએ તો પછી અસ્વસ્થ થવાનો કોઈ સવાલ જ નથી આવતો ને. આ 30 ગુણમાં તમે જુઓ ને તો મોટે ભાગે છે ને 4 કે 5 કે મેક્સિમમ 6-7 ગુણ પણ જો આપણે કેળવી લેશું ને, તો બાકી બધા ગુણો છે ને, જેમ ઓલું રેલગાડીના ડબ્બા હોય ને એવી રીતે એની પાછળ ચાલવાના જ છે. જો એન્જિન ચાલતું થઈ જશે ને તમારું, તો રેલગાડીના ડબ્બાના બધા એના ઓટોમેટિકલી ચાલવાના જ છે તમારે. એક એક ગુણ આપણે કંઈ કેળવવાની જરૂર નહીં પડે તમારે. તો આપણે શું કામ અસ્વસ્થ થવાનું? જ્યાં સહન કરી લેવાનું, બસ બરાબર છે, ઠીક છે, અત્યારે એનો સમય છે, મને 2 વાર સંભળાવી દીધી છે ને, ભગવાન એને સદબુદ્ધિ આપશે, એ પણ પોતે સમજશે. કોને ખબર, એ જ વ્યક્તિ આવતીકાલે આપણી પાસે માફી માંગવા આવે, મેં જે તને કીધું ને, મારી ભૂલ થઈ હતી. પણ ત્યારે આપણે જો રિએક્ટ કરીએ તો આપણે તો આપણા કર્મથી બંધાઈ ગયા ને. કોણ કંઈક હરે કીધું કૃષ્ણ વચ્ચે? પ્રભુજી, હરે કૃષ્ણ જી, બોલો. મારે પણ અત્યારે એ જ કન્ડિશન છે. મારા વહુને પેસમેકર મૂક્યું નાની ઉંમરમાં.
હમ. હા, તો પછી બધું કરવું પડે. તો મને એ રીતે જ કરું છું કે મને ભગવાને બહુ શક્તિશાળી માનીને આપ્યું છે આ બધું, અને મારી ફરજ છે. તો કોઈ કામમાં મને તકલીફ નથી લાગતી. બરાબર છે, સાચી વાત છે. જો હમ. આપણા ઘરમાં ઘણી વાર આપણને સુખ સુવિધા સગવડ હોય, સારી વહુ મળે, બધું કરી દે આપણને, બરાબર છે, પણ ક્યારેક આપણને સંજોગ વસાત એ નો કરી શકતી હોય અથવા તો એ નો કરે. આપણે સમજવાનું કે ભાઈ મારી કંઈક લેણા દેવી હતી જેની અત્યારે મને અત્યારે કોઓપરેટ નથી કરતી અથવા તો મને એવી સુવિધા નથી મળતી. સહન કરવાનું અને પોતે પોતાનું કરી રાખવાનું, બસ. શું કામે આપણે વિચારીએ કે ભાઈ મારી આટલા બધા મારા 3 દીકરા છે, 4 દીકરા છે, આટલી વહુઓ છે, તેમ છતાં મારે અત્યારે મારી રસોઈ મારા હાથે બનાવવી પડે છે, કોઈ મને 2 રોટલો પણ ઘડીને આપતો નથી. આવું બધું શું કામે વિચારવાનું, શું કામે અસ્વસ્થ થવાનું? એ પરિસ્થિતિ આવી છે આપણી સામે, સહન કરવાનું છે અને બાકી જે આપણે કરવાનું છે કરતા રહ્યું. પતી ગઈ વાર્તા પૂરી, બસ. અને જે સુખ તથા દુઃખમાં, હવે સુખ અને દુઃખનું આપણે ઓલરેડી આના પહેલાના શ્લોકમાં ડિસ્કસ કરી લીધું. ભય તથા ચિંતામાં સંભાવિત રહે છે. હવે સૌથી પહેલા તો ભય અને ચિંતા છે શેની આપણને? એક તો પેલા મૃત્યુનો ભય હોય છે. તો મૃત્યુનો ભય આપણને તો વયો જ જવો જોઈએ જ્યારે આપણે જાણી ગયા છે કે ભાઈ આપણે આ શરીર છે ને, શરીર તો નાશવંત છે, આજે નહીં તો કાલે તો મૃત્યુ આવવાનું જ છે તમારે. પણ આપણી અંદર રહેલા આત્મા તો ચિરસ્થાયી છે, પરમાનન્ટ છે, એનો તો નાશ ક્યારે થવાનો નથી. તો પછી ભય શેનો? અને ચિંતા બી શેની તમારે? ચિંતા આપણે શેની કરીએ છીએ? ભવિષ્યમાં શું થશે મારીનો? જી કીર્તન પ્રભુજી, શું કહો છો? હરે કૃષ્ણ પ્રભુજી, એક આપણા ડિવોટી છે, બરોબર, એમના મધર ખરા ને, તો એકવાર મને એમ કીધું કે પ્રભુજી હું આવી છું તો મળવા આવો, બરોબર. તો હું એમને મળવા ગયો પ્રભુજી. તો એ સમયે જે એમના ફાધર મીન્સ ગોલોબ મીન્સ એમને શરીર છોડ્યું, બરોબર ને પ્રભુજી, મારી હાજરીમાં જ ત્યાં આગળ. તો એમને જે માતાજી ખરા ને, એમના જે મધર, તો થોડા સમય પછી કેવું છે કે એમને પણ 3 દીકરા છે, બરોબર, બધા સરકારી નોકરી કરે છે, બધા જેવો હાવભાવ સારો છે, પણ માતાજીની તબિયત સારી છે. તો માતાજી એવું કીધું કે જ્યાં સુધી હું કરી શકું ને ત્યાં સુધી વાંધો નહીં, મને એકલા રહેવા દો, બરોબર. આ ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, માળા છે, બરોબર, કે હું એવી રીતે જયારે જરૂર પડીશ તો તમને બોલાવીશ અને તમારે મને રોજ મળવા આવવાનું, બરોબર. પણ અમને તમારે કોઈને ઘરે નથી જવું, એવું પ્રભુજી કહેતા હતા, બોલો. અને એકલા જ રહેશે ને, બોલું એટલું સરસ મેન્ટેન કરે છે ને, એકલા જ, કોઈ નહીં. હવે એટલે જે માતાજી છે એ તો એમને પોતાના ઘરે જતા રહેશે, પણ એ એકલા જ, જે એમના મધર છે એકલા જ રહેશે. અત્યારે લગભગ 65 ઉપર વધારે ઉંમર હશે એમ, બરોબર, પણ બહુ સરસ એવું મેન્ટેન કરે છે. તો સમજ શક્તિ એટલી બધી આવે છે ભક્તોની અંદર કે આપણે કલ્પના ના કરી શકીએ એમ. હરે કૃષ્ણ. સાચી વાત છે. ધન્યવાદ પ્રભુજી શેરિંગ બદલ. અને મારા ખ્યાલથી આના ગઈકાલે કે આની પહેલાના ક્લાસમાં કે ઈશોપનિષદમાં છે એમાં આપણે ડિસ્કસ કરતા હતા કે મારા ખ્યાલથી ઈશોપનિષદના 9મા 10મા જે મંત્ર લીધો એમાં જ આપણે ડિસ્કસ કરતા હતા કે આજે શું છે, ઘણા મા બાપો પણ એવા હોય છે કે ભાઈ જે દીકરાને સ્વતંત્રતા આપી દે છે અને કહે છે કે તારી પ્રગતિ જેમાં હોય એ પ્રમાણે તારે જ્યાં કરવું હોય તું જા, અમે અમારે અહીંયા બેઠા છીએ, અમે અમારું સંભાળી લેશું તમારે. કારણ કે એ લોકો છે ને 2 રીતે એવી તેમ કહેતા હોય છે. સૌથી પહેલા તો શું, એવી રીતે કહેવામાં એ લોકોને છે ને એના પુત્રવધુ, એના પૌત્ર, એમાં છે ને એને આસક્તિ નથી બંધાતી. એટલે એમાંથી પણ, કારણ કે જો સાથે જાય ત્યાં કંઈક ને કંઈક, જો વાસણ ખડખડ થવાના જ છે તમારે. આપણે જેટલા માણસો વધે ને એટલો ખડખડ થવાનું જ છે તમારે. જેમ રસોડામાં જેટલા વાસણ વધે એનો ખડખડ અવાજ થાય જ, એવી રીતે પરિવારમાં બી જેટલા માણસો વધે એટલો થોડો ઘણો ખડખડ થવાનો જ છે તમારે. હવે એમાં ને એમાં જો પોતાની લાઈફ ચાલતી રહે તમારે, તો પછી ભક્તિમાં ક્યાં પોતાનું ધ્યાન કેન્દ્રિત કરી શકે? એના કરતા બેટર છે કે ભાઈ તમે તમારા સુખી થાઓ, તમે તમારા આગળ વધો, અમે અહીંયા બેઠા બેઠા અમે ખુશ છીએ. એટલે કે એમાં આસક્તિ, વિરક્તિ કેળવવા માટે, વૈરાગ્ય કેળવવા માટે એ પણ પોતે એકલાપણું ચાહે છે અત્યારે. અને બીજો પર્પઝ એ જ છે કે બીજો એકલોપણું અથવા તો એમાંથી આસ્તે આસ્તે ઘર, પુત્ર, કુટુંબ, પુત્ર, પુત્રી, વધુ બધાથી જો અલિપ્ત અને વૈરાગ્ય અને કેળવીશ તો હું મારી ભક્તિ ઉપર ધ્યાન આપી શકીશ અને ફોકસ કરી શકીશ. એટલે આમ જોવા જાવ તો એમાં એનો ફાયદો છે તમારે, અને સામે એના પુત્ર પુત્રીને પણ ફાયદો છે. આજે જેમ કે કીર્તિમાં પ્રભુજી આપણને કીધું એની 65 વર્ષની ઉંમર છે, એને નહીં કરવું પડતું હશે પોતાનું બધું? એમના પણ દીકરા દીકરી બહુ છે, કદાચ એ લોકો પણ એને પ્રેમપૂર્વક કહેતા હશે મારી સાથે રહ્યો, બધું કરો તમારે, પણ એમણે શું એનો ત્યાગ કર્યો ને, મારે શું જરૂર છે, તમે જાઓ ને, તમે તમારા સુખી થાઓ, મારું એ સંભાળી લઈશ. હું તો કહું છું શરીર ન ચાલતું હોય ને તો પણ છે ને એ લોકોને તો એકવાર અળગા કરી દેવાના, અને આપણે આયા કે નોકર કે કંઈક રાખી દો ને, બસ. અને આપણે આપણું ભક્તિ બી કરો અને એ લોકોને પણ શાંતિથી રહેવા દો, એ લોકોની પ્રગતિ થવા દો. સુકામીમાં આસક્તિ રાખવી આપણે આપણા પુત્ર પુત્રીમાં ને, કારણ કે
આધ્યાત્મિક પારમાં આગળ વધવા માટે એક ટાઈમે આપણે કટ ઓફ તો કરવું જ પડશે બધાથી. જો આપણે એની સાથે બંધાયેલા રહેશું ને તો પછી આપણે ક્યારેય પ્રગતિ નહીં કરી શકીએ તમારે. હા, જો ક્યારેક ક્યારેક એવું બી થાય છે કે એક જ પરિવારમાં રહીને પણ છે ને આપણને એવી સ્વતંત્રતા અને એવી સુવિધા સગવડો બી પ્રાપ્ત થાય છે. આપણા માટે આપણું મંદિર અલગ હોય, આપણો રૂમ અલગ હોય, આપણે ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય, તો આપણને કોઈ ડિસ્ટર્બ ન કરતા હોય, એના પુત્ર પુત્રીને એ લોકો પોતે ખ્યાલ રાખતા હોય, બધી જવાબદારી પોતે કરતા હોય. પણ મેં કીધું ને આ બધું ચીજ થવું પોસિબલ નથી. જેટલા મેમ્બર વધશે વાસણો ખડકવાના છે, કંઈક ને કંઈક થવાનું જ છે તમારે. ગમે તેટલી આપણે આપણા કિચનમાં પણ અત્યારે તો મોડ્યુલર કિચન ને બધું આવી ગયું છે. બધા એક એક ચીજ રાખવા માટે કેવી સરસ સુવિધા હોય છે કિચનમાં. ચમચી જગ્યાએ, વાટકી જગ્યાએ, થાળી જગ્યાએ, તો પણ ખડખડ અવાજ તો આવે જ છે ને આપણે. તો એ પણ છે ને આપણા બધાના અલગ અલગ રૂમ હશે ને તો પણ કંઈક ને કંઈક ખડખડ અવાજ આવવાનો જ છે તમારી. તો બેટર છે કે ભાઈ આપણે થોડું એનાથી વૈરાગ્ય કેળવવાની કોશિશ કરવાની. તો આ રીતે ભગવાન આપણને પણ કહે છે કે ભય અને ચિંતામાં સંભાળે, કે ભવિષ્યની કોઈ ચિંતા આપણે રાખવાની જરૂર છે ને, ભગવાન બેઠેલો છે ને, બસ બધું સંભાળશે, બધું કરશે. આપણને એના પર પૂરેપૂરી આસ્થા, વિશ્વાસ, શ્રદ્ધા છે બસ. તો અહીંયા જે ભગવાન આપણને 3 ગુણો બતાવે છે, તો આના સંદર્ભમાં કોઈ આપણે નવી ચીજ નથી કેળવવાની. આમ જોવા જાવ તો જે આપણે 13મા 14મા શ્લોકમાં 4 ચીજ સમજ્યા, એ બધી ચીજ જો આપણે ફોલો કરતા હોઈએ ને તો અહીંયા જે ભગવાન કહે છે એ બધું ઓટોમેટિકલી કવર થઈ જ જશે આપણું. અને એના માટે ભગવાન કહે છે એવો એ ભક્ત મને બહુ પ્રિય છે. અહીંયા આપણે ચિત્રકેતુ મહારાજની સ્ટોરી પણ છે. આના શેના સંદર્ભમાં આપણે લઈએ છીએ, જેમ કે ભાઈ કોઈના કારણે અસ્વસ્થતા નથી. જ્યારે પાર્વતી માતા ચિત્રકેતુ મહારાજને શાપ આપે છે ત્યારે એનાથી પણ પોતે ડિસ્ટર્બ નથી થતા. ઉલટાને એ શ્રાપને પોતે સ્વીકારે છે, નતમસ્તક કરીને, અને કહે છે કે ભાઈ જેવી માતાજી આપની મરજી, હું એ શાપને પણ સ્વીકારવા તૈયાર છું, અને ભલે મને અસુર યોનિમાં જન્મ પ્રાપ્ત થાય, પણ મને ખાલી એક ચીજ આપે કયો, અને એક ચીજ તમે શુભેચ્છા તરીકે આપો અથવા વરદાન તરીકે આપો કે ભાઈ મને ભગવાનની ભક્તિ હું ક્યારેય ભૂલું નહીં તમારે. તો ભગવાનના ભક્તો છે ને આ ચીજ ચાહતા હોય છે, બીજું કાંઈ ચીજ ચાહતા નથી. એને કાંઈ ચીજથી અસ્વસ્થ થવાની જરૂર નથી, કારણ કે એના માટે તો ભગવાન બેઠેલો જ છે ને. ભગવાન બધી આપણી કાળજી રાખવાના જ છે. હવે પછી 16મા શ્લોકમાં ભગવાન આપણને કહે છે કે ભક્ત જે પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ પર અવલંબિત રહેતો નથી. હવે આનો મતલબ શું કે ભાઈ પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ એટલે કે શું છે, નોર્મલ કોર્સમાં જે બધું ચાલતું હોય ને, એક તો જેમ કે આ પ્રકૃતિના સંદર્ભમાં કહેવામાં આવેલું છે, એટલે કે આપણે થોડું ઘણું માની લો આ ચીજ આપણા કંટ્રોલમાં નથી હોતી. હમણાં જેમ કે હવે શિયાળો આવશે તમારે, હવે જેમ કે આજે તમે માનશો નહીં, અમારે અહીંયા એટલો સ્નો પડ્યો છે કે લગભગ છે ને આપણે ગોઠણ સુધીનો સ્નો પડ્યો, 25 સેન્ટીમીટરનો સ્નો પડ્યો, બોલો. અને ગઈકાલે પાછો હજી તમારે 8 સેન્ટીમીટરનો સ્નો પડેલો જ હતો, અને આવતીકાલનું પાછું પ્રોજેક્શન છે કે બીજો 10 સેન્ટીમીટરનો સ્નો પડશે તમારે. એટલે કે આમ તમે જોવા જાવ ને તો લગભગ ગોઠણથી વધારે આપણો સ્નો પડેલો છે તમારે. હવે આના ઉપર આપણો કોઈ કંટ્રોલ છે તમારે? પણ જેમ કે હવે સવારે ઉઠીને કાલે તો ઓફિસ જવાનું જ છે તમારે. તો એટલે શું કે ભાઈ આપણે આટલો બધો સ્નો આવ્યો, કેવી રીતે ઓફિસ જવું, શું થશે, કેમ થશે, કેવી રીતે થશે, કેટલું બધું આપણે વિચારતા હોઈએ છીએ ક્યારેક તમારે. જે ચીજ આપણા કંટ્રોલમાં નથી હોતી ને એના માટે તમારે. પણ શું એ વ્યક્તિ વિચારે કે ભાઈ આ ઠીક છે, પ્રકૃતિનો છે, આપણા એના ઉપર કોઈ કંટ્રોલ નથી, એટલે કે સામાન્ય ઘટનાક્રમ છે, આ સિઝનમાં સ્નો નહીં પડે તો ક્યારે પડશે? અને જો વગર સિઝને સ્નો પડશે તો પણ આપણને તકલીફ. હવે સિઝનમાં સ્નો પડ્યો તો પણ આપણને તકલીફ. હવે ગરમીમાં 40-45 ડિગ્રી ગરમી હોય તોય આપણને તકલીફ. ઠંડીમાં આપણે થોડીક વધારે ઠંડી પડે તોય આપણને તકલીફ. ચોમાસામાં વરસાદ પણ વધારે પડે તોય આપણને તકલીફ. એટલે બધી જેના ઉપર આપણો કોઈ કંટ્રોલ નથી એમાંય આપણે કેટલું બધું આપણે કહે ને કે ભાઈ કમેન્ટ કરીએ કે બધું કરીએ તમારે. તો જે ભગવાનના ભક્તો હોય છે ને, આ બધી જે નોર્મલ કોર્સમાં બધું ચાલતું હોય ને, આના સામાન્ય ઘટનાક્રમના સંદર્ભમાં આપણે બીજું બી લઈએ. આપણે જેમ કે માની લો કોઈક નોકરી કરતો હોય, કોઈક વ્યવસાય કરતો હોય, સેલ વધશે કે નહીં, મારું પ્રમોશન થશે કે નહીં, આ બધું પણ એના ઘટનાક્રમમાં આવી જાય. મારી નોકરી રહેશે કે નહીં, તમારે મોંઘવારી વધી રહી છે, શું થશે? જાણે ભાઈ મોંઘવારીનો પ્રોબ્લેમ એને એકલાને જ હોય, બીજા કોઈને ન હોય, અથવા બીજા કોઈ દેશમાં મોંઘવારી હોય જ નહીં, એવી રીતે એટલું બધું વિચારે ને એટલું બધું કરે ને તમારે. તો આ બધું સામાન્ય ઘટનાક્રમ છે ને, એના ઉપર આટલું બધું અવલંબિત થવાની જરૂર નથી, આટલું બધું કમેન્ટ કરવાની જરૂર નથી, આટલું બધું અસ્વસ્થ થવાની જરૂર નથી. જે ચીજ ઉપર આપણો કોઈ કંટ્રોલ જ નથી, આવશે. મને એકલાને તો નથી થતું ને, બધાને થાય છે ને, જે બધાનું થશે મારું થશે, બસ.
એટલે કે આવી રીતે એના ઉપર અવલંબિત રહેતો નથી. આના સંદર્ભમાં જેમ કે સુદામાની સ્ટોરી છે, આપણે એની પત્ની એને ઘણું ફોર્સ કરીને કહે છે કે તમારા મિત્ર તો બાળપણના મિત્ર છે, લંગોટિયા મિત્ર છે, અને જે દ્વારકાધીશ છે, આપણે રાજાધિરાજ છે, આપણે એની પાસે જાઓ, તમારી સ્થિતિ વર્ણન કરો. અને બહુ પરાણે કરીને જે આપણે કહીએ ને કે ભાઈ સ્ત્રી અઠની સામે આપણે ઝૂકતું જવું નમવું જ પડે. બાળ અઠ અને સ્ત્રી અઠ એની સામે કોઈ દી આપણે સામે નહીં થવાનું. તો હવે જયારે સ્ત્રી અઠ હતી, એની પત્નીની અઠ હતી, એટલે સુદામાજી બિચારા જાય છે તમારે એના મિત્રને મળવા, પણ તેમ છતાં પણ ત્યાં જઈને કઈ માગતા નથી. અને ભગવાન શ્રી કૃષ્ણ પણ એની બહુ સારી સાગતા સ્વાગતા કરે છે, બહુ સારું એની રીતે ટ્રીટમેન્ટ આપે છે, બધું કરે છે, અને કાંઈ માયગા વગર પોતે ત્યાંથી નીકળે છે. એટલે કે ભાઈ કહેવાનો મતલબ એ છે કે ભગવાન તો આપણા હૃદયમાં પરમાત્મા તરીકે બેઠેલા જ છે, અને જ્યારે પોતે પાછા જાય છે ત્યારે એનો ઝૂંપડી જે છે મહેલમાં પલટાઈ જાય છે. એમની અર્ધાંગની છે પણ એકદમ સરસ મજાની આપણે રાણીના વેશમાં ને બધું આવી જાય છે, બધું જોવે છે તમારે. તો ભાઈ એટલે કે ભાઈ એની જે લાઈફસ્ટાઈલ હતી અથવા એની જે પરિસ્થિતિ હતી, આપણે જાણીએ છીએ સુદામાજીને ખાવાના પણ સાંસા હતા તમારે, એટલા જ માટે એમની પત્ની એને કહે છે તમે જાઓ ને એમની પાસે માંગો. પણ સુદામાજી ત્યાં જઈને કઈ માગતા નથી. એટલે કે એના ઉપર અવલંબિત રહેતા નથી કે ભાઈ મારો મિત્ર છે, હવે એ જઈને હું બધું મારું વર્ણવીશ એટલે મને મદદ કરશે અને મારું જોશે અને મારી કાળજી રાખશે. એના ઉપર એને કઈ નથી અવલંબિત રહેતા, અને પોતે જાય છે, બધી માણે છે, અને પાછા એમને વગર માગે પાછા આવી જાય છે. પણ ભગવાન તો બધાના હૃદયમાં છે, એટલે કે ભગવાન જાણી જાય છે, અને એને જે જોતું હતું બધું વગર કહીએ પણ મળી જાય છે તમારે. તો ડેફિનેટલી જો ભગવાન છે ને, જેમ ભગવાન આપણને 9મા અધ્યાયમાં જ કીધેલું છે ને, મારા ભક્તોનું રક્ષણ કરું છું અને એને જે જોવે છે એની હું જરૂરિયાત પૂરી પાડું છું. તો પછી આપણે શું કામે ભગવાનની પાસે ભિખારીની જેમ માગવાનું પણ? અરે બી ભગવાનને ખબર છે, અને આપણી પાસે જે હશે આપણને કંઈક બાધારૂપ થતું હશે ને, તો ભગવાન એટલા આપણા કૃપાળુ છે કે નહીં પણ આપણી પાસેથી ઓછું કરાવી દેશે. જેમ કે આપણે ઘણીવાર આપણને શું છે, પૈસા આપણી પાસે હોય ને, આપણી ભક્તિમાં આગળ વધવા માટે ક્યારેક બહુ બાધારૂપ થાય તમારે, તો ભગવાન પણ આપણી પાસે ઓટોમેટિકલી ઓછા કરાવી દેશે તમારે, અને ભગવાન આપણને શુદ્ધ ભક્તિમાં આગળ વધારશે. પછી જે પવિત્ર અને નિપુણ. પવિત્ર એટલે કે ભાઈ આપણે આંતરિક પવિત્ર ઉપર વધારે આપણે ફોકસ કરવાનું છે. બાહ્ય પવિત્રતા તો આપણે બધા જાળવતા જોઈએ છીએ, સ્નાન કરતા જોઈએ છીએ, અને આજની તારીખમાં તો એટલા બધા સાધનો પણ બધા ઉપલબ્ધ હોય છે, શેમ્પુ છે, સાબુ છે, આ છે તે છે, કેટલી બધી ચીજો ઉપલબ્ધ છે, આપણે બધું કરતા જોઈએ છીએ. પણ આપણે આંતરિક પવિત્રતા છે ને, મનની પવિત્રતા, વાણીની પવિત્રતા, આ બધા ઉપર આપણે વધારે ફોકસ કરીને આપણે આગળ વધવાનું છે. નિપુણ એટલે કે ભાઈ આપણી ભક્તિમાં આપણે કૌશલ્યતા દાખવવાની છે, નિપુણ થવાનું છે, એક્સપર્ટ થવાનું છે આપણે, અને ચિંતા રહિત તથા સમસ્ત દિક્કોથી મુક્ત છે, અને કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી. આના સંદર્ભમાં જેમ આપણે સુદામાની સ્ટોરી લીધી, આપણે કોઈ ફળ માટે પ્રયાસ કરવાનો એટલે મતલબ શું કે ભાઈ કર્મ છોડવાનું નથી, પણ સૌથી પહેલા તો નિષ્કામ ભાવે આપણે કર્મ કરવાનો છે. અને કોઈ કાર્યમાં આપણે માની લો આગળ વધતા હોઈએ ભગવાનની કૃપાથી, અને આપણને માની લ્યો કદાચ ભગવાનની આપણને એમાં મંજૂરી ન હોય, ભગવાનની અનુમતિ ન મળે આપણને, તો કદાચ થોડી ઘણી મહેનત કર્યા પછી પણ આપણે પાછા પડીએ, આપણી ધારેલી સફળતા પણ ન મળે કદાચ, અથવા તો ક્યારેક નિષ્ફળતા બી મળે. તો આ બધું પણ આપણે શું છે, ભગવાનની કૃપા સમજીને આપણે સ્વીકારી લેવાનું છે કે કદાચ ભગવાનની એવી મરજી હશે, અથવા તેમાં સંતુષ્ટ કેળવવાની છે કે ભાઈ ચાલો કદાચ આ મારા માટે નહીં હશે, ભગવાને મારા માટે કંઈક બીજું સારું વિચાર્યું હશે તમારે. એટલે કે એની પાછળ નથી પડી જવાનું, એનો ખેદો નથી પકડવાનો, આપણે એ સેન્સમાં આપણે લેવાનું છે કે કોઈ ફળ માટે પ્રયાસ કરતો નથી. આનો મતલબ એમ નથી કે પ્રયાસ કરવાનો મતલબ ન કરવાનો એટલે કે કર્મ છોડી દેવાનું. કર્મ તો કરવાના છે, પણ ફળમાં આસક્તિ વગર આપણે કર્મ કરવાના છે. અને કર્મ કરતા કરતા પણ જો આપણને નિષ્ફળતા, ઓછી સફળતા કે વિપરીત સફળ પરિણામ મળે તો પણ આપણે ભગવાન ઉપર ભરોસો રાખવાનો છે કે ભાઈ એની મરજી પ્રમાણે જ આ બધું થયેલું છે, ને એવો સંતુષ્ટ ભાવ કેળવવાનો છે. એ આનો મતલબ છે આપણે અહીંયા. આવી રીતે ભગવાન કહે છે તે મને અત્યંત પ્રિય છે. અહીંયા પણ ભગવાન આપણને 6 ગુણો જેવા બતાવે છે. હવે પછી જોઈએ ભગવાન આપણને 17મા શ્લોકમાં કહે છે કે જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી. સૌથી પહેલા તો સુખ, દુઃખ, લાભ, ગેરલાભ, ફાયદો, નુકસાન, અથવા તો સારું, ખરાબ, આ બધી ચીજ શું છે, બધા જે આપણને કહે ને કે ભાઈ ઋતુઓની જેમ આવા જવાના પ્રમાણે બધું ચેન્જ થવાનું જ છે આપણે. તો પછી એવી જ રીતે હર્ષ અને શોક પણ થઈ ગયું તમારે, જેમ સુખ દુઃખ ને બધું છે આપણે. જો સુખ દુઃખમાં આપણે સમત્વ ભાવ કેળવતા શીખી ગયા તો પછી હર્ષ અને શોક પણ રાખવાની આપણે શું જરૂર છે. પણ આજે શું કોઈક ને કંઈક નાનું એવું સારું પોતાના ફેવરેબલ પોતાની ઈચ્છા પ્રમાણેનું પરિણામ મળી જાય છે,
ચાલો કેટલા બધા હર્ષિત થાય છે, ઓહ ચાલો હવે આમ આપણે સેલિબ્રેટ કરીએ, આમ પાર્ટી કરીએ, તેમ પાર્ટી કરીએ, અને જરા કંઈક શોખ આવી જાય તો તરત માથે હાથ દઈને બેસી બી જાય તમારે. આપણે તો ભગવાને કીધું ને કે સંભાવ કેળવવાનો છે. 13મા અને 14મા શ્લોકમાં જ આપણે સમજી લીધું છે. તો પછી હવે આપણે હર્ષ અને શોક કરવાની પણ જરૂર શું છે? અને જે પશ્ચાતાપ કરતો નથી, પશ્ચાતાપ પણ છે ને, સૌથી પહેલા તો ભય અને ચિંતાથી દૂર થઈ ગયા તો પછી પશ્ચાતાપ પણ શું કહે? માની લો આપણું કંઈક એવું નુકસાન થઈ ગયું, અથવા તો આપણને કંઈક મળવાનું હતું ને આપણે ન મળ્યું, મહેનત કરી અને આપણને ન મળ્યું તમારે. તો બંને પરિસ્થિતિમાં આપણે શું નુકસાન થઈ ગયું તો આપણે શું સમજવાનું? ભાઈ હું ક્યાં સ્વામી છું જ? હું સ્વામી જ નથી તમારે. જે ભગવાન આપ્યું ને હવે મારે જરૂર નહીં હશે ને ભગવાનની ઈચ્છા નહીં હશે તો મને નુકસાન થઈ ગયું ને વયું ગયું. અને ક્યારેક આપણને વિપરીત પરિણામ મળ્યું તો પણ આપણે પશ્ચાતાપ ન કરવાનો. એ ભગવાનની જેવી ઈચ્છા હશે, ભગવાને કંઈક આનાથી સારું વિચાર્યું હશે તમારે. તો આવી રીતે પણ આપણે પશ્ચાતાપ શું કરવાનો? આના સંદર્ભમાં પણ જે મેં આ પ્રહલાદ મહારાજની સ્ટોરી છે, હવે પ્રહલાદ મહારાજના પિતા એમના ઉપર કેટલો બધો અત્યાચાર કરે છે તમારે, અને બધામાંથી પોતે બચી જાય છે તમારે. તો શું એ હર્ષ કરે છે, નાચે છે, કૂદે છે? આહા જો મારા પિતા મારા ઉપર આટલો મોટો અત્યાચાર કર્યો, મને પહાડ ઉપરથી ફેંકી દીધો, મને અસુરોની વચ્ચે નાખી દીધો, મારા ઉપર નાગ છોડ્યા, ઝેરીલા નાગ સર્પ ને બધા, મને આખે અગ્નિમાં હોળિકાની સાથે બેસાડ્યો, જો હું બધામાંથી બચી ગયો. શું એ નાચવા માંડ્યા હતા તમારે? તો કે ના, એવું કઈ હર્ષ કરવાની શું જરૂર છે? અથવા તો પશ્ચાતાપ, એ પશ્ચાતાપ કરતા હતા મારા પિતા થઈને મારી ઉપર શું કામ આટલો બધો અત્યાચાર કરે છે? એવું કોઈ દી પશ્ચાતાપ બી કર્યો તમારે? નહીં. પોતે તો શું ભગવાનના ભક્તિમાં પ્રવૃત્ત થયેલા છે. બસ ભગવાનનું નામ એના મુખમાં હંમેશા રહેલું છે. બસ નથી એને સુખ, નથી એને દુઃખ, નથી એને હર્ષ, નથી એને શોક, નથી એને લાભ, નથી ગેરલાભ, નથી ફાયદો, નથી નુકસાન. બસ ભગવાનમાં જ મન લાગેલું છે, ભગવાનમાં જ બુદ્ધિ લાગેલી છે. બસ અને કશું ઈચ્છતો નથી. આજે એના પિતા પાસે શું નહોતું તમારે? હિરણ્યકશ્યપ પાસે. તેમ છતાં પણ એને કાંઈ ઈચ્છતા હતા તમારે? એને ખાલી ભગવાનના નામમાં જ ઇન્ટરેસ્ટ હતો તમારે. અને જે શુભ તથા અશુભ બંને વસ્તુનો પરિત્યાગ કરે છે. આ ચીજ આપણે સમજ્યા. શુભ અશુભ, લાભ ગેરલાભ બધા દ્વંદ છે. આપણે જ્યાં સુધી આ ભૌતિક દુનિયાના સંદર્ભમાં બધા દ્વંદમાંથી આપણે પરે નહીં થઈએ ત્યાં સુધી આપણે ભગવાનમાં મન અને બુદ્ધિ આપણું સ્થિર નહીં કરી શકીએ. તો અહીંયા પણ ભગવાન આપણને 3 ગુણ બતાવે છે. આમ જોવા જઈએ તો કોઈ નવી ચીજ આપણે નથી, કારણ કે ઓલરેડી આ બધી 13મા 14મા શ્લોકના ડિરાઇવ તરીકે જ બધી આવેલી છે આપણે. તો તેના માટે ભગવાન કહે છે તે ભક્ત મને અત્યંત પ્રિય હોય છે. હવે ભગવાન આપણને 18 અને 19મા શ્લોકમાં બીજા આપણને 10 ગુણો બતાવે છે. તેના સંદર્ભમાં પણ આપણે જોઈએ, જે શત્રુઓ તથા મિત્ર પ્રત્યે સંભાવ સમાન રીતે વર્તે છે. હવે આમાં પણ જોવા જઈએ તો નવું નથી કાંઈ. શું કામે નહીં? કારણ કે 13મા 14મા શ્લોકમાં આપણે સમજી ગયા કે બધા પ્રત્યે દયાળુ છે, સંભાવ રાખે છે. તો હવે એના ભગવાનના ભક્ત માટે તો સૌથી પહેલા તો કોઈ શત્રુ અને મિત્રની પરિભાષા જ નથી હોતી તમારે. કારણ કે એના માટે તો બધામાં જ એને ભગવાનના આત્માનું દર્શન કરે છે તમારે. જો ઉચ્ચ અધિકારી થઈ ગયો હોય તો તમારે, અને બધા પ્રત્યે પ્રેમ ભાવ, સ્નેહ ભાવ અને દયા ભાવ રાખે છે. તો ભાઈ કોણ શત્રુ ને કોણ મિત્ર તમારે? પણ ક્યારેક કોઈ કવિ સામેવાળી વ્યક્તિ જો આ ભક્તને આવી રીતે શત્રુ અને મિત્ર તરીકે જોતી હોય અને આ ભક્તને ક્યારેક એવો ચુકાદો કે એવો કોઈ નિર્ણય લેવાનો આવે ત્યારે એવો કોઈ તફાવત નથી કરતો કે ભાઈ એ વ્યક્તિ મને શત્રુ સમજે છે અને આ વ્યક્તિ મને મિત્ર સમજે છે, તો ચાલો એના તરફેણમાં જવાબ આપો અથવા તો એના તરફેણમાં એવો કોઈ ચુકાદો આપો અથવા તો એના ફેવરમાં હું બોલું તમારે, કારણ કે ઓલો તો મને શત્રુ સમજે છે ને. જો એમ કરે તો શું થઈ ગયું? એને ઈર્ષા કરી, દ્વેષ કરી તમારે. તો હવે જે સૌથી પહેલા જ ભગવાને આપણને બતાવ્યું 13-14મા શ્લોકમાં, જે કોઈનો દ્વેષ નથી કરતો, બધા પ્રત્યે પ્રેમ ભાવ અને દયાળુ રાખે છે, તો ઈર્ષ્યા અને દ્વેષનો તો ભક્ત માટે કોઈ સવાલ જ નથી રહેતો. કોણ છે? હા પ્રભુ, કરી દીધા. ઓકે. તો પછી એના માટે તો એવો કોઈ દ્વેષ કે ઈર્ષા કરવાનો સવાલ જ નથી આવતો, કારણ કે બધા પ્રત્યે પ્રેમ ભાવ અને દયા ભાવ રાખે છે. પછી જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સંભાવયુક્ત રહે છે. આ બધા દ્વંદો છે જે કીધું ને. માન, આજે કોઈ આપણું માન કરે આપણને કે કોઈ આપણું અપમાન કરે, શું ફરક પડવાનો છે? એ શેનું માન અને શેનું અપમાન કરે છે? આમ જોવા જઈએ તો માન કોને આપે છે? આપણો એવો કોઈ હોદ્દો હશે, આપણું એવું કે જ્ઞાન હશે, અથવા તો આપણી એવી કોઈ સ્થિતિ હશે જેની માન આપે છે તમારે. તો ઈ માન આપણને, માની લો જ્ઞાનથી કે હોદ્દાથી કે સ્થિતિથી આપણને જે માન મળી રહ્યું છે, એ માન એ સ્થિતિ આપણે પોતે આપણી છે નહીં, આપણે એના માલિક જ નથી, આપણે એમાં સ્વામી જ નથી તમારે. તો પછી મને જે માન આપે છે પણ તો એ જાતનું ખોટું જ માન છે ને તમારે.
એક જાતનો મિથ્યા અહંકાર જ કેળવાશે ને આપણો તમારે. તો પછી એવું માન પ્રાપ્ત કરીને પણ શું ફાયદો? અને જે અપમાન બી કરે છે તમારે, માની લો કોઈ એવા ખોટા વેણ બોલી ગયા, ખોટા શબ્દો બોલી ગયા, જે આપણને ખરાબ લાગ્યું, થોડાક દુઃખદાયક લાગ્યા, તો આપણે તો સહિષ્ણુતા કેળવેલી જ છે, આપણે સહનશક્તિ કેળવેલી જ છે, આપણે સહન કરી લીધું, ચૂપચાપ સાંભળી લીધું, બસ. તો પછી અપમાન પણ આપણને ક્યાં ટચ કરી શકે? આજે એ જે અપમાન આપણું કરે છે એના સામે આપણે જો રિએક્ટ કરીએ તો આપણને ટચ કર્યું કહેવાય ને. એ આપણને આવીને બોલીને અને કાંઈ વર્તન કરીને પણ વયો ગયો, અને આપણે એને કઈ ઇમ્પોર્ટન્સ જ ન આપ્યું, કોઈ કાને જ ન ધર્યું અને કઈ મનમાં બી ન લગાડ્યું, અને આપણા ઉપર કોઈ અસર જ ન થઈ તમારે, તો એના માટે તો શું થયું? એક જાતનું આપણે બગાડ થયો ને તમારે. એને ખોટું કર્યું તમારે, એને જ લાગ્યું, આપણે પોતે રાખ્યું જ નહીં. તો તમારે આપણે કોઈના વચન, શબ્દો કે વર્તન આપણે પોતે રાખીએ તો આપણે કહીએ ને કે ભાઈ એને આપેલું મને લાગ્યું, ટચ કર્યું, આપણે સ્વીકાર્યું જ નહીં તમારે, તો પછી એની પાસે પાછું જાય ને તમારે. એટલે કે માન અને અપમાન શેનું? ઠંડી ગરમી, એટલે કે ભાઈ ઠંડી ગરમીનો મતલબ શું અહીંયા? કે ભાઈ વાતાવરણની ઠંડી ગરમી નહીં, ક્યારેક એવા અનુકૂળ પરિસ્થિતિ હોય, ક્યારેક એવી પ્રતિકૂળ પરિસ્થિતિ હોય, ક્યારેક આપણા ફેવરેબલ સર્કમસ્ટાન્સીસ હોય, ક્યારેક અનફેવરેબલ સર્કમસ્ટાન્સીસ હોય. એ સેન્સમાં આપણે ઠંડી ગરમી લેવાની. એ તો આપણે સમજી ગયા, આપણે સહન કરવાનું જ છે. સુખ અને દુઃખમાં આપણે ઓલરેડી ડિસ્કસ કરી લીધું. કીર્તિ અને અપકીર્તિ, એટલે કે માન અને અપમાનની સાથે આપણે એને જોડી શકીએ. આપણને જે કીર્તિ પ્રાપ્ત થાય છે એ પણ કોઈ જ્ઞાન, હોદ્દો કે એવી કોઈ પરિસ્થિતિના કારણે થાય છે, અને આપણે એના સ્વામી જ નથી, તો ભાઈ શેની કીર્તિ આપણે? અને અપકીર્તિ પણ શેની તમારે? અરે ભાઈ કરતા કરતા માની લો આપણે ક્યાંક કોઈ પ્રયાસમાં ફેલ થઈ જાય, આપણને કે ને તને ખબર નહોતી પહેલા આમ ન કરવું જોઈએ, આમ તને ખબર પડતું તે કેમ કર્યું, આ બધું આપણને ઘણા બધા અપવચનો ને બધું કહે. તો ભાઈ શું છે? એ ભગવાનની જેવી મરજી હશે, મેં મારા પ્રયાસ કર્યા, નિષ્ફળ થયો તો થયો, બસ. એમાં શું છે? અપકીર્તિ બધામાં સંભાવ રીતે તે તમારે જે દુસંગથી સદા અળગો રહે છે. આ એક નવી અથવા મહત્વની ચીજ આપણે એ છે કે ભાઈ જે ભગવાનના ભક્તો હોય છે એના માટે દુસંગ શું? તમે કહેશો કે બધા પ્રત્યે ભગવાન આ દયાળુ અને સ્નેહભાવ રાખવાનો છે, તો પછી એને કોઈના પ્રત્યે ઈર્ષા બી નથી રાખવાની, તો પછી વળી દુસંગ કયો? અથવા તો શત્રુ અને મિત્રને પણ આપણે સમાન રીતે રાખવાનો છે, તો પછી દુસંગ શું તમારે? તો અહીંયા દુસંગ એ સેન્સમાં છે કે જો જે ભગવાનના ભક્તો હોય છે ને, એ લોકો હંમેશા એવો સંગ ટાળે છે કે જેમાં એની આસક્તિ જો આવતી હોય તમારે, તો એનો સંગ ટાળે છે. જેમ કે આના સંદર્ભમાં મેં તમને દાખલો દીધો ને કે પોતાના પુત્ર, પુત્રી, પુત્ર વહુ, પૌત્રો એ બધાને પણ એ શું કહેતી કે ભાઈ તમે તમારા આરામથી રહ્યો, તમે સુખેથી રહ્યો, અમે અહીંયા છીએ, અમે બરાબર છીએ તમારે. એટલે કે એનો થોડોક એને સંગ ટાળ્યો ને તમારે. તો આને શું કામ આપણે દુસંગ કહીએ તમારે? કારણ કે જો એમાં સાથે રહેશે તો જેમ આપણે કીધું ને, વાસણ ખખડવાના છે, કંઈક ને કંઈક ખટપટ થવાની છે તમારે, અને એમાં એની આસક્તિ રહેશે પાછી તમારે. તો જેમાં આપણી આસક્તિ આવતી હોય, અથવા તો જે આપણા વૈરાગ્ય અને વિરક્તિના વિપરીત હોય, એ બધું આપણો દુસંગ થઈ ગયો ભગવાનના ભક્તો માટે. તો આવા લોકોથી આપણે દૂર રહેવાનું તમારે. તો જ આપણી વૈરાગ્ય અને વિરક્તિની જે સ્થિતિ જે છે, આપણે એમાં આગળ વધી શકશું. પણ જો આપણે વિચારીએ કે ના ભાઈ મારા દીકરાઓ મારી સાથે રહે, મારી વહુ મારી સેવા કરે, મારા પુત્ર પૌત્રોને હું રમાડું, એની સાથે વાતોચીતો કરું, તો આપણે આસક્તિમાં બંધાયેલી છે તમારે. આપણે આને થોડું નેગેટિવ સેન્સમાં નથી લેવાનો દુસંગ એવી રીતે તમારે, પણ આ શું છે? એ સેન્સમાં દુસંગ છે કે ભાઈ આપણી ભક્તિમાં આપણને આગળ વધવા રોકે છે તમારે. તો પછી શું કામે આપણે એમાં આસક્તિ રાખવાની? શું કામે આપણે એમાં વધારે પ્રવૃત્ત થવાનું? અને બીજી સેન્સમાં પણ દુસંગ શું છે? કે જે લોકો ભગવાનમાં વિશ્વાસ, આસ્થા અને શ્રદ્ધા ન ધરાવતા હોય, અથવા તો બીજા શબ્દોમાં કહીએ કે જે લોકો અસુર હોય તમારે, એ તો છે જ ડેફિનેટલી દુસંગ તમારે. પણ એમાં પણ જે આપણે કહે ને કે ઉત્તમ અધિકારી હોય છે ને, એ પણ એ પ્રેમ અને સ્નેહભાવ તો રાખે છે કે ભાઈ એમાં પણ એ જ આત્મા છે ને, અને ભગવાનને પ્રાર્થના કરે છે કે એવા અસુર અથવા એવા વ્યક્તિને પણ ભગવાન સારી બુદ્ધિ આપે કે જેથી કરીને સારા માર્ગે આગળ વધે તમારે. પણ પોતે એનાથી થોડોક અલિપ્ત રહીએ છે, અળગો રહીએ છે તમારે. તો આ બે સેન્સમાં આપણે દુસંગ આપણે સમજવાનો છે. એક તો જેમાં આપણી આસક્તિ વધે એ પણ આપણા માટે દુસંગ છે, અને જે ભગવાનમાંથી ઈર્ષાળુ છે, ભગવાનનો દ્વેષ કરે છે, તો ભગવાનના નાસ્તિક લોકો છે, એનાથી પણ આપણે દુસંગ કેળવવાનો છે. અને સદા મૌન ધારણ કરે છે. હવે આ પણ એક બહુ સરસ મજાની ચીજ છે. આપણે આને પણ જો આપણે આપણા જીવનના આધ્યાત્મિક માર્ગમાં વધવા માટે જો લક્ષ્ય બનાવી લઈએ ને, બહુ જ સારી ચીજ છે. કહીએ ને કે ભાઈ આપણી જીવ ઉપર જો આપણે કંટ્રોલ મેળવી લઈએ ને, બે રીતે આપણે, એક તો ખાવાના માટે અને બીજું આપણે બોલવા માટે.
આપણાથી આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ માટે આ બહુ બે મોટા વિઘ્નો હોય છે તમારે. ઘણા બધા પ્રોબ્લેમ છે ને આપણે ન બોલીએ ને આપણા પ્રોબ્લેમ આવતા બી નથી. અને ઘણા બધા પ્રોબ્લેમ છે ને ચૂપ રહીને પણ છે ને સોલ્વ થઈ જાય છે ઓટોમેટિકલી. તો મૌન તો છે ને આપણે કહીએ ને કે બહુ પાવરફુલ શસ્ત્ર છે તમારે, આપણે કહીએ ને આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે. અને એમાં પણ આપણે કહીએ ને કે જો આપણી ઉંમર થઈ ગઈ હોય, જેટલું આપણે મૌન ધારણ કરશું ને, જેટલા ચૂપ રહેશું ને તમારે, એના કરતા વધારે તમારી પાસે પાવરફુલ શસ્ત્ર કોઈ નથી. બોલીને ઘણીવાર આપણી કિંમત ઘટે છે, બોલીને આપણું ઘણીવાર અપમાન થાય છે, બોલીને ઘણીવાર આપણને નુકસાન થાય છે. એના અગેન્સ્ટમાં તમે જોશો ને તો મૌન રાખીને અથવા ચૂપ રહીને છે ને આપણી શક્તિ વધારે છે, આપણું અપમાન થતા રોકે છે, અને આપણને આપણું કે ને કે માન સન્માન જાળવવામાં પણ બહુ જ મદદ કરે છે તમારે. ના બોલવામાં 9 ગુણ આપણા આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવા માટે સૌથી સારું સૂત્ર છે. અને આપણી જ્યારે ઉંમર થઈ ગઈ એટલીસ્ટ 50 પછી જો આપણે જો મૌન ધારણ કરવા માટે આપણે પ્રવૃત્ત થઈએ ને, બહુ જ સારું છે. એના કરતા સારું કોઈ નથી. આનો સંદર્ભ એમ નથી લેવાનો કે જ્યારે હું પ્રશ્ન પૂછું ત્યારે પણ તમારે એનો જવાબ નહીં આપવાનો. એવી રીતે મૌન ધારણ નથી કરવાનું આપણે બધા. શું કહો છો આપ બધા? એમાં પણ હવે તમે કહેશો પ્રભુ તમે મૌન ધારણ કરવાનું કીધું ને, તમે સવાલ પૂછશો તોય હું જવાબ નહીં આપું. હવે તમારે હું મ્યુટ જ રહીશ. તમારે વિડીયો બી ઓન નહીં કરું અને મ્યુટ જ રહીશ તમારે. તો પછી મારે બી મૌન થઈ જવું પડશે. ઓકે, ચાલો. પછી ભગવાન કહે છે કે તથા મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે. આ ચીજ તો આપણે ઓલરેડી ડિસ્કસ કરી લીધી કે ભાઈ સદા સંતુષ્ટ રહે છે, જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી. હવે આ પણ એક સરસ મજાની ચીજ છે. આનો મતલબ શું કે ભાઈ નિવાસ માટે ઘરની પરવા કરતો, મતલબ એના માટે કે ભાઈ જો સૌથી પહેલા તો આ જે નિવાસ છે, આ ઘર સારું, આ ઘર ઓલું, આ શહેર સારું, ઓલું શહેર, આ બધું શું છે એકચ્યુઅલી આપણી અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિ જ છે ને તમારે. તો આપણને ક્યાંક સુખ સગવડ મળતી હોય, ક્યાંક આપણને જેમ કે અહીંયા ઠંડી ગરમી આ બધાને સંદર્ભમાં જ આપણે લીધું ને અનુકૂળ અને પ્રતિકૂળ પરિસ્થિતિ, તો કોઈ જગ્યાએ આપણને માની લો આપણે આપણા અત્યારે દીકરા દીકરીઓના ઘરે જઈએ, ક્યાંક આપણને થોડી ઘણી તકલીફ થતી હોય, થોડી ઘણી તકલીફ આપણે સહન કરી લેવાની છે, ચલાવી લેવાની છે તમારે. ફરીથી પાછા આપણે આપણા ઘરમાં આવીએ ને બધું થઈ ગયું તમારે. તો ઈ સેન્સમાં પણ લેવાનું છે, થોડું ભૌતિક સેન્સમાં કે ભાઈ નિવાસ માટે એના ઘરની કોઈ પરવા કરતો નથી. બીજું હવે આધ્યાત્મિક રીતે આપણે લઈએ તમારે, તો જેમ કે આપણે અહીંયા આવ્યા છીએ, આપણો સ્ટે કેટલો છે, ટેમ્પરરી છે ને. આપણે તો અહીંયા ભાડું જ છીએ ને આમ જોવા જાવ તો. આ બધી આખી સૃષ્ટિ જે છે, જે બધું જે છે બધું ભગવાનના માલિકીનું છે તમારે. આપણે ભાડું તરીકે અહીંયા આવેલા છે તમારે, તો પછી આપણે એના ઉપર હક અથવા તો માલિકીનો ભાવ પણ આપણે નથી રાખવાનો. તો પછી આપણે શું કામ એવું વિચારવું જોઈએ કે ભાઈ આ ચીજ મને જગ્યા સુવિધા મળવી જોઈએ, આ સગવડ મને મળવી જોઈએ, આ જગ્યા મારે આવી રીતે આમ હોવું જોઈએ, આ જગ્યા મારે આમ હોવું જોઈએ, આવી બધી શેની તમારે. એટલે કે આવા માટે નિવાસ કરવા માટે કોઈ આપણે સગવડ અથવા તો એના આધારે આપણે ત્યાં એને ચોઈસ કરીએ, એ આપણી ખોટી ધારણા છે. પર્ટિક્યુલરલી જેમ કે આપણે ભગવાનના કોઈ ધામમાં જઈએ ને, આપણને જો ઘરમાં જે સુવિધા ને બધું મળતું હોય, ક્યારેક આપણે સમૂહમાં જઈએ, ભગવાનના ધામમાં જઈએ, તો હોઈ શકે આપણે થોડી ઘણી આવી બધી સગવડ અસગવડ બધી ચીજો ચલાવવી પડે તમારે. અને ભગવાનના ધામમાં ગયા છે આપણે ત્યાં બધી સગવડો માણવા નથી ગયા, આપણે ત્યાં ભગવાનને ભક્તિમાં અથવા તો ભગવાનના સાનિધ્ય પ્રાપ્ત કરવા માટે ગયા છે. એ આપણું ફોકસ હોવું જોઈએ. એની બદલે ત્યાં પણ જો આપણે આ બધી આપણી સુવિધા સગવડ અસગવડ પ્રતિકૂળ અનુકૂળ એ બધું જો જોવા બેસશું, તો પછી આપણો મેઇન પર્પસ તો આપણો પર્પસ શો થયો જ નહીં ને આપણે. ડેફિનેટલી આ બધી ચીજમાં પણ આપણે એમાં ઈ સેન્સમાં આપણે અહીંયા લેવાનું છે કે ભાઈ આપણે આ બધી ચીજમાં આપણે થોડુંક સહન શક્તિ કેળવવાની છે, અથવા તો એને બહુ ઇમ્પોર્ટન્સ આપવાની જરૂર નથી. જે જ્ઞાનમાં દ્રઢ રહે છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આ બધું જ્ઞાન જેણે પ્રાપ્ત કરેલું છે, ઉચ્ચતમ અધિકારી સુધી પહોંચવાને લાયક છે, અને ડેફિનેટલી ભગવાનને સંલગ્ન રહે છે. ભગવાનમાં મન બુદ્ધિ અને તનથી પોતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલો હોય છે. અહીંયા ભગવાન 10 ગુણો બતાવે છે અને કે છે આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. હવે પછી ભગવાન આપણને 20મા શ્લોકમાં છેલ્લા શ્લોકમાં બતાવે છે કે જેવો આ ભક્તિ યોગના અવિનાશી પંથનું અનુસરણ કરે છે, એટલે કે જેવો એટલે કોણ, તો કે ભગવાનના ભક્તો. અને અવિનાશી પંથ શું કામે કહેવામાં આવેલું છે? કારણ કે ભગવાનની ભક્તિમાં આપણે એક પગલું પણ જો આપણે આગળ વધશું ને, તો એમાં આપણને કોઈ ઘટાડો નથી, કોઈ નુકસાન નથી, અથવા તો એનું આપણને ફરીથી આપણે પાછું એક સ્ટેપ પાછળ નહીં જવું પડે. આપણને આ જન્મમાં માની લો ભગવાનનું ધામ નો બી પ્રાપ્ત થયું,
તો આપણી જે આગલા જન્મમાં આપણા નેક્સ્ટ સ્ટેપથી જ આપણી પ્રગતિ શરૂ થશે. તો ઈ સેન્સમાં ભગવાન કહે છે કે અવિનાશી પંથ, આ પંથનો ક્યારેય અંત નથી. અથવા તો આપણે કહી શકીએ કે આ પંથનો અંત ત્યારે થાય છે જ્યારે આપણે ભગવાનના ધામમાં પહોંચી જઈએ છીએ. ત્યાં સુધી જ્યાં સુધી ભગવાનના ધામમાં ન પહોંચે ત્યાં સુધી અવિનાશી પંથ ચાલે જ કરવાનો છે. અને છેલ્લે અંતમાં આપણને ઈ પંથ આપણને ભગવાનના ધામ સુધી પહોંચાડીને જ રહેશે તમારે. અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે. એટલે કે ભાઈ હવે જે ભગવાનના ઉચ્ચ અધિકારી બનેલા છે, જે ભગવાનના સર્વોત્તમ ભક્ત છે આપણે, એ પોતાના જીવનનું લક્ષ્ય સમજી ગયા છે કે ભાઈ અંતમાં તો મારે ભગવાનના ધામમાં પહોંચવું છે, અથવા તો ભગવાનની ભક્તિ મારે એમાં પરાયણ રહેવું છે, અને એ મારે એમાં આગળ વધવા માટે અનન્ય ભક્તિ સુધી પહોંચવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરવા જ છે તમારે. એને જ પોતાનું લક્ષ્ય બનાવી દે છે. જેમ આપણે સ્ટાર્ટિંગમાં જ કીધું ને કે આપણે આધ્યાત્મિક ગોલ બનાવવા માટે આપણે કેટલા પ્રવૃત્ત થઈએ છીએ એ બધું નિર્ધારિત કરે છે કે ભાઈ આપણે કેટલા જલ્દી અને કેટલા આપણે સારી રીતે આપણે અનન્ય ભક્તિના લેવલ સુધી આપણે પહોંચી શકશું. જે ભગવાને 6 લેવલ બતાવ્યા એમાંથી આપણે, અને તેવા ભક્તો મને અતિશય પ્રિય હોય છે. તો આ રીતે ભગવાને આપણને અહીંયા 13 થી લઈને 20મા શ્લોકમાં આપણને 8 શ્લોકમાં ટોટલ 30 ગુણો બતાવ્યા. હવે આ 30 ગુણોનું છે ને આપણે થોડું વર્ગીકરણ કરી લઈએ, અથવા તો એને ડિવિઝન કરી લઈએ કે ભાઈ ભક્તોને પોતાના પ્રત્યે શું વલણ રાખવું જોઈએ, બીજી વ્યક્તિઓ પ્રત્યે શું વલણ રાખવું જોઈએ, અથવા તો જે નિર્જીવ વસ્તુ અથવા જે જગ્યા છે એના પ્રત્યે શું વલણ રાખવું જોઈએ, અને ભગવાન પ્રત્યે શું વલણ રાખવું જોઈએ. આ ચીજો જો આપણે સમજી લેશું ને એને વર્ગીકરણ કરી લેશું ને તો આપણે જેમ એક રોડ મેપ અથવા ગાઈડ મેપ જે ભગવાન આપણને બતાવે છે ને અનન્ય ભક્તિ લેવલ સુધી પહોંચવાનું, એ બહુ ઘણી રીતે આપણે ક્લિયર થઈ જશે. તો આપણે એને પણ સમજી લઈએ, અને બહુ સિમ્પલ ભાષામાં સરળ રીતે આપણે જે 30 ગુણો છે એને આપણે વિભાજિત કરેલા છે 4 કેટેગરીમાં તમારે. કે ભાઈ પહેલું તો શું કે ભાઈ ઈ જે ભક્ત જે છે એને પોતાના પ્રત્યે શું બનાવવાનું અથવા તો વલણ રાખવાનું છે. આપણે જેમ કહીએ ને કે 2 હાથે તાળી વગડે, તો ડેફિનેટલી આ ભગવાનના ભક્તોએ પણ કોઈ પણ અત્યારે જેમ કે આપણે ઇમારત ચણવી હોય એમાં 4 દિવાલો હોય ને આપણે, અથવા તો 4 પિલર હોય ને, તો એવી જ રીતે આપણી ભક્તિનો જો આપણે પિલર આપણે ચણતર કરવું હોય તો એ 4 આ પિલરોને છે ને આપણે સ્ટ્રોંગ કરવાના છે. તો એ 4 પિલરને આપણે જે સ્ટ્રોંગ કરવાના છે આપણે કેવી રીતે કરવાના, તો કે ભાઈ આપણા પોતાના પ્રત્યે આપણે શું કરવાનું છે, તો કે સૌથી પહેલા તો આપણે પોતે સ્વામી નથી માનવાનું કોઈ ચીજ. બીજું શું, મિથ્યા અહંકારથી રહી, એટલે કોઈ જાતનો અહંકાર બી કરવાનો નથી આપણે. આ બધું સિમ્પલ બધું લિસ્ટ આઉટ કરી દઉં છું કે જેથી કરીને આપણને બધાને ફોલો કરવામાં આપણને બહુ મદદરૂપ થઈ શકે. અને કેવી રીતે પેરમાં લેવાના છે પણ આપણે સમજી લીધેલું છે. અહીંયા જેમ કે પોતાના સંદર્ભમાં 18 આપણે ગુણો છે, પણ 18 ને સંદર્ભમાં આપણે કીધું ને કે ભાઈ આપણે જો પેરમાં લેશું કે ભાઈ આપણે જો સ્વામિત્વ ભાવ જ ન રાખીએ તો અહંકાર ભાવ આપણે આવવાનો જ નથી. એ સેન્સમાં પણ આપણે આગળ વધશું તો આપણા માટે પ્રગતિ કરવી બહુ જ સહેલી થઈ જશે અને બહુ સહજ થઈ જશે, અને બહુ ઝડપથી આપણે છે ને કદાચ અનન્ય ભક્તિના લેવલ સુધી આપણે પહોંચી શકશું બધા આપણે. પછી સંભાવ રાખે છે. સંભાવ એટલે કે શું, બધા પ્રત્યે દયાળુ છે ને એવી રીતે. સહિષ્ણુ છે, સહનશક્તિ કેળવવાની છે. આત્મસંતુષ્ટ છે અથવા તો આત્મસંયમી છે, અને આત્મસંયમી હોય છે. અને પવિત્ર એટલે કે બાહ્ય અને આંતરિક પવિત્રતા. પછી નિપુણ એટલે કે એક્સપર્ટાઇઝ કેળવવાની છે આપણે. ચિંતા રહિત હોય છે. ભવિષ્યની ચિંતા બહુ આપણે કરવાની નથી, બધું ભગવાનને ભરોસે છોડી દેવાનું છે, બધું સારું જ થવાનું છે, ભગવાન બધાના હિતે છૂટ છે આપણે. સમસ્ત દુઃખોથી મુક્ત છે. સુખ અને દુઃખ આવવાના છે, કેવું દુઃખ વળી, તો પછી ફળ માટે પ્રયાસ કરતા નથી. આના સંદર્ભમાં આપણે સમજી ગયા કે ભાઈ આપણે કર્મ નથી છોડવાના, પણ નિષ્કામ ભાવે કર્મ કરવાના છે, અને જે કાંઈ પણ ફળ મળે ભગવાનની મરજી પ્રમાણે આપણે એને સ્વીકારીને આપણે ભગવાનને અર્પિત કરવાનું છે. હર્ષ પામવાની જરૂર નથી આપણે, શોક કરવાની જરૂર નથી આપણે, પશ્ચાતાપ કરવાની જરૂર નથી. આ પણ આપણે ડિટેલમાં બધું સમજ્યા આપણે. કશું ઈચ્છતો નથી આપણે. શુભ અને અશુભ બંને વસ્તુનો પરિત્યાગ કરે છે. દુસંગથી સદા અડગો રહે છે, અને મૌન ધારણ કરે છે. આ બધું આપણે પોતાના માટે આપણે ઇમ્પ્લિમેન્ટ કરવાનું છે. હવે આમાંથી આપણો શું વીક પોઈન્ટ છે, શું સ્ટ્રોંગ પોઈન્ટ છે, એ આપણે નિર્ધારિત કરીને આપણે એક ગાઈડ મેપ અથવા તો આપણું લક્ષ્ય અથવા તો ગોલ લિસ્ટ બનાવવાનું છે. હમણાં 9 વર્ષ આવશે તમારે, આ બધી લિસ્ટ બનાવવામાં આપણને બહુ મદદરૂપ થઈ શકશે. તમે પણ આવા તમારા લક્ષ્ય બનાવી શકો છો આધ્યાત્મિક માર્ગમાં કે ભાઈ ચાલો આ વર્ષે મારે આટલી ચીજ કમ્પ્લીટ કરવી છે તમારે. પછી હવે બીજા પ્રત્યે શું આપણે વલણ આપવાનું છે, અન્ય જીવાત્માઓ પ્રત્યે, તો કે કોઈના માટે દ્વેષ નથી કરવાનો, ઈર્ષ્યા નથી કરવાની આપણે. બધા પ્રત્યે આપણે દયાળુ, સ્નેહ અને પ્રેમ ભાવ રાખવાનો છે.
કોઈને આપણે શરીર મન વાણી વર્તનથી આપણે કષ્ટ અથવા દુઃખિત નથી કરવાના આપણે, અને અન્ય કોઈના કારણે આપણે અસ્વસ્થ બી નથી થવાનું, ડિસ્ટર્બ બી નથી થવાનું. કોઈ આપણને ગમે તે આવીને કે આપણે સ્વીકારીએ તો જ થાય ને આપણને ફરક, ન મનમાં લગાડવાનું કે ન સાંભળવાનું, ન કઈ આપણને ફરક પડે. તમારે શત્રુઓ તથા મિત્ર પ્રત્યે સમાન રીતે વર્તે છે, કોઈ ભેદભાવ નથી રાખવાનો. પછી હવે કોઈ વસ્તુ અને જગ્યા હોય જે નિર્જીવ વસ્તુઓ છે એના પ્રત્યે આપણું કેવું વલણ હોવું જોઈએ, તો કેવી પ્રવૃત્તિઓના સામાન્ય ઘટનાક્રમ. આના સંદર્ભમાં આપણે દાખલો લીધો હમણાં ઠંડીનો, સ્નોનો ને બધાનો. તમારે એવી રીતે એના ઉપર અવલંબિત રહેતો નથી, મળે તે વસ્તુથી સંતુષ્ટ રહે છે અને નિવાસ માટે ઘરની પરવા કરતો નથી. આના સંદર્ભમાં આપણે દાખલા લીધા બધા. હવે ભગવાન પ્રત્યેનું કેવું વલણ હોય છે, તો ભગવાન પ્રત્યે તો કે ભાઈ દ્રઢ નિશ્ચયપૂર્વક મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિમાં પરાયણ રહે છે. પછી જ્ઞાનમાં બને ત્યાં સુધી વધારે ને વધારે જ્ઞાનમાં આગળ વધવાનો પ્રયત્ન કરે છે. ભક્તિમાં બી સાથે સાથે સંલગ્ન રહે છે. ભક્તિના પણ આપણે જેમ કીધું ને અલગ અલગ પાસા છે આપણે બધા. જેમ કે નવધા ભક્તિ છે આપણે એ સેન્સમાં, તો દાખલા રૂપી લઈએ, જેમ કે માની લો કોઈને આપણે મેથેમેટિક્સમાં બહુ સ્ટ્રોંગ થવું હોય તો મેથેમેટિક્સના બી અલગ અલગ પાસા હોય ને, એરેથમેટિક, એલ્જેબ્રા, જ્યોમેટ્રી, કેલ્ક્યુલેશન, મેન્સુરેશન. તો એવી રીતે આપણે પણ ભક્તિમાં નામ જપ કરવાનો છે, ભગવાનનો ભોગ ધરાવવાનો છે, ભગવાનનો શ્રૃંગાર કરવાનો છે, ભગવાનના કીર્તન કરવાના છે, ભગવાનની આરતી ગાવાની છે, ભગવાનના મંદિરે જવાનું છે, ત્યાં સેવા કરવાની છે, પાઠ્યપુસ્તકનો બધાનો આપણે ભગવદ્ ગીતા, ભાગવતમ એનો આપણે લાભ લેવાનો છે, એમાંથી જ્ઞાન મેળવવાનું છે. આ બધા અલગ અલગ પાસા છે આપણે ભક્તિના. આપણે બધામાં થોડું થોડું આપણે આગળ વધવા માટે પ્રયાસ કરવો જોઈએ. આજ સુધી માની લો આપણે ભાગવતમ નથી વાંચ્યો તો એ પણ એક આપણે લક્ષ્ય બનાવી શકીએ છીએ કે ભાઈ મારે હવે આવતા 6 મહિનામાં બધા આપણે ભાગવતમના 18 સ્કંદ જે છે એને વાંચવા માટે આગળ વધવું છે. 6 મહિના, 1 વર્ષ, દાખલા રૂપી કાંઈ પણ આપણે લક્ષ્ય બનાવી શકીએ. ભક્તિમાં સંલગ્ન રહે છે. ચાલો મંદિરે જઈને સેવા નથી કરી શકતો તો મારે ઘરમાં આવી રીતે ભગવાન માટે ભોગ બનાવવા માટે શીખવું છે, ભગવાનનો શૃંગાર કરવા માટે મારે શીખવાની જરૂર છે. આવું બધું આપણે, એ પણ ભક્તિ થઈ ગઈ. પછી શ્રી કૃષ્ણને પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ ભક્તિમાં પરાયણ રહે છે. ખબર પડી ગઈ છે હવે આપણું એકમાત્ર લક્ષ્ય એ જ છે. હવે આ ઉંમરે શું કરવાનું છે, એ જ કરવાનું છે આપણે. તો ચાલો હવે એ જ લક્ષ્યમાં આપણે આગળ વધીએ અને એ લક્ષ્યના આપણે નાના નાના આપણે મીડિયમ ટર્મ, શોર્ટ ટર્મ, લોંગ ટર્મ બધા આપણે ગોલ બનાવીએ. 30 લિસ્ટો ચીજ ભગવાન આપણને આપી દે છે. ઘણી બધી ચીજ છે આપણા માટે કરવા માટે. લક્ષ્ય બનાવો, આગળ વધીએ આપણે, અને એને ભક્તિ સુધી આપણે પણ પહોંચી શકીએ છીએ તમારે. તો આ રીતે આપણો અહીંયા 12મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. અને સારાંશના રૂપે જોઈએ આપણે તો સૌથી પહેલા અર્જુનનો 10મો પ્રશ્ન આવે છે અહીંયા આખી ભગવદ્ ગીતાને આપણે લઈએ તો, કે જેઓ સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે અને જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, અને આ બેમાંથી વધારે પૂર્ણ સિદ્ધ કોને માનવા. તો ડેફિનેટલી ભગવાન જવાબ આપે છે કે ભાઈ જે સાકાર રૂપમાં ભગવાનની ભક્તિ કરે છે એ વધારે સિદ્ધ છે. એ ભગવાન બીજા શ્લોકમાં જવાબ આપે છે. ત્યાર પછી ભગવાન આપણને 8 થી લઈને 12 શ્લોકમાં આપણને અલગ અલગ 6 સ્તર બતાવે છે, જે આપણે સવારે જાણ્યું તમારે. પહેલા અનન્ય ભક્તિ, પછી સાધના ભક્તિ, પછી નિષ્કામ કર્મ, પછી સકામ કર્મ, પછી આવે છે ધ્યાન, અને પછી આવે છે જ્ઞાન. અને સાથે બધાના ફળ પણ ભગવાને બતાવ્યા આપણને. જો આપણે અનન્ય ભક્તિ કરશું તો ભગવાનના સાથે નિવાસ કરશું, એમાં કોઈ જાતનો ડાઉટ નથી. ભગવાન કહે છે સાધના ભક્તિ કરશું તો ભગવાન કહે છે કે ભાઈ મને પ્રાપ્ત કરવાની ઈચ્છાને તું વિકસિત કરી શકીશ. નિષ્કામ કર્મ કરશું તો ભગવાન કહે છે કે ભાઈ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરીશ. પછી સકામ કર્મ કરશું તો ભગવાન કહે છે કે ભાઈ સાથે સાથે થોડું આત્મસંયમી અને જ્ઞાન કેળવ, કે જેથી તને થોડી મનની શાંતિ પ્રાપ્ત થશે. પછી ભગવાન કહે છે કે ધ્યાન, અને જે છેલ્લે કહે છે જ્ઞાન. અને પછી આજે આપણે જાણ્યું કે ભગવાન આપણને 13 થી લઈને 20મા શ્લોકમાં 30 ગુણો બતાવે છે, અને 30 ગુણોનું પણ આપણે વર્ગીકરણ કર્યું આપણા લક્ષ્ય બાંધવા માટે. આ એના માટે જ આપણા માટે આ બનાવેલું હતું કે ભાઈ આપણે શું કરવાનું છે, બીજા પ્રત્યે આપણે કેવો વ્યવહાર રાખવાનો છે, અને જે નિર્જીવ ચીજ વસ્તુઓ છે અથવા જે જગ્યા છે એના પ્રત્યે આપણે કેવું વલણ રાખવાનું છે, અને ભગવાનને આપણે કેવી રીતે સમજવાના છે. આપણા ચારેય કહે ને કે ચારેય દિવાલો છે, આપણે ચારેય દિવાલોને અથવા તો પિલરને આપણે સ્ટ્રોંગ કરવાના છે. ઓટોમેટિકલી આપણે અનન્ય ભક્તિ સુધી પહોંચી જ જશું, આપણી પ્રગતિ નિશ્ચિત જ છે. તો આ રીતે આપણો અહીંયા 12મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. પંચકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રી રાધા ગોવિંદ પ્રણામ. હરે કૃષ્ણ. આના સંદર્ભમાં જો કોઈ પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે.